देख रहे हैं हम। या जय भीम, जय भीम। हाँ, वंडरफुल, वंडरफुल। गंगा अंकल, संदीप भाई, उबेड भाई, या કેમ છો મજામાં? જય ભીમ છે, જય ભીમ. જય ભીમ from USA. જય ભીમ. Look at us, look at us. જય ભીમ. સો ગંગા અંકલ, સંદીપ ભાઈ, ઉબેડ ભાઈ એ બધા પાયોનિયર્સ છે જે પણ અત્યારે થઈ રહ્યું છે આખી મોમેન્ટ એના. या પ્રવીણ કુમાર. आइए સર અહીંયા અંદર આજે ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. ડોક્ટર વિભાગમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું આજે અનાવરણ થઈ રહ્યું છે. લાઈવ ટેલિકાસ્ટ અમે મૌલિક રાજ સાથે રહી અને કરી રહ્યા છીએ. તો હું ગુજરાતના તમામ જય ભીમમાં માનનારા અને બહુજન લોકોને હું આજના આ સેલિબ્રેશનની અંદર લોકોને અભિવાદન કરું છું, લોકોને ધન્યવાદ કરું છું અને તમે સૌ લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા. જય ભીમ ગુજરાત. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુનું જે અનાવરણ છે એ અનાવરણ આપ સીધા જોઈ રહ્યા છો. આપણે બધા લોકો અમેરિકા જેવા એક વિશાળ લોકશાહી દેશની અંદર ભારતના મહામાનવ, યુગ પુરુષ અને ભીમરાવ આંબેડકર કે જેઓ આજે વિશ્વ વિભૂતિ બન્યા છે, જેઓ નોલેજ ઓફ સિમ્બોલ ના નામથી ઓળખવામાં આવતા હતા, પણ આજે વોશિંગ્ટન ડીસી એટલે કે અમેરિકાની જે રાજધાની છે એ રાજધાની બિલકુલ બાજુમાં આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પૂરા વિશાળ પ્રતિમા અનાવરણ તો આપ લોકોને અહીંયા ઉપસ્થિત રહ્યા બદલ હું ગુજરાત જય ભીમ આવકારું છું, આપણે અભિવાદન કરું છું. અહીંયા આપણે લગભગ કલાક પછી એક સાહેબ એડવોકેટ ગુજરાત હાઈકોર્ટના છે. અમે આ બાબા સાહેબના જે કાર્યક્રમને અમે સેલિબ્રેટ કરવા માંગીએ છીએ તો આજે 14મી ઓક્ટોબર 1935 ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એવડા ગામની અંદર મારા હાથની વાત નથી પણ કરું એ મારા હાથ ડોક્ટર તો આ સ્ટેચ્યુ છે કાકા એ 1905 કહેલી વાતને એમના સંકલ્પને પરિપૂર્ણ કર્યો 14મી ઓક્ટોબર 1956 ના દિવસે, એટલે કે આજના દિવસે આજથી 67 વર્ષ પહેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હિન્દુ ધર્મ છોડી અને એમના મૂળ ધર્મ આપણા ધર્મમાં એટલે બુદ્ધ ધર્મની અંદર તેમણે છે. આજના ઐતિહાસિક દિવસે અમેરિકાના વોશિંગ્ટન ડીસીની અંદર મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુનું અનાવરણ જેઓ શિકાગોની અંદર રહે છે અને શિકાગોની અંદર સ્ટુડન્ટ તરીકે ગયા છે. મોલિકરાજ શ્રીમાળીના પપ્પા વાસુદેવભાઈ શ્રીમાળી ખૂબ જ ગરીબ પરિવારમાંથી આવે છે, પણ મૌલિકરાજ શ્રીમાળીએ ગાંધીનગરની સેન્ટ્રલ યુનિવર્સિટીમાંથી પીએચડી કર્યું, જેએનયુમાંથી માસ્ટર ડિગ્રી લીધી અને જેએનયુમાંથી માસ્ટર ડિગ્રી લીધા પછી અમેરિકાની યુનિવર્સિટીએ એમને 3 કરોડ રૂપિયા સ્કોલરશિપ આપી અને સરકારના પૈસા એટલે કે અમેરિકાની સરકારે એમને સ્પોન્સર કર્યા છે. અને એ મૌલિક શ્રીમાળી આજે આપણી વચ્ચે અહીંયા વોશિંગ્ટનમાં છે. એટલે શિકાગો અને વોશિંગ્ટન ડીસી વચ્ચે લગભગ 1300 ગુજરાત છે અમારે લાઈવ આવો છે. But I would recommend આજે
આ પ્રોગ્રામ પણ અને જેટલા No, I'm in the fight now. Okay. So can we talk a little later? Okay. અહીંયા નિહાળી Your dad is to come to Hyderabad and say, શિકાગોથી ભાગું છે એ તમે વિચાર કરો ત્યાંના $500 કેટલા 40,000 રૂપિયાનો ખર્ચ કરી આ ગરીબ લગભગ કહેવાય છે 13 આ સંકુલ બનાવ્યું. આગળ બાબા સાહેબનું સ્ટેચ્યુ આપ હમણાં જોઈ રહ્યા જોશો. પર્યાવરણ એક તમે તમારા પણ અમે ટૂંક અંદર વચ્ચેથી ક્યાંક ને ક્યાંક આ લાઈવ કાર્યક્રમમાં જે લોકો વોશિંગ્ટનમાંથી આપણી સાથે વાત કરવાના છે તમારું પણ ઇન્ટરેસ્ટ થઈ અને આનું લાઈવ ટેલિકાસ્ટ આજે થશે એટલે પછી પરિવર્તન દિવસ ડોક્ટર બાબુ Hi, Javim. I'm good. How are you? એક ગુલામી મુક્ત થઈ Yeah. એક ધર્મ પ્રયોગ કરેલો કે જે ધર્મની અંદર ક્ષમતા Yeah. before it's unveiled. સારી My name is Malik. I'm Jeremy. તમામ Hi. કોઈ Nice to meet you. Where are you from? I'm like actually from Gujarat, western part of India. And you're in the States. Here in Chicago. Okay. I'm pursuing my PhD here. PhD in performance studies. In performance studies? Performance studies, yeah. Very good. I'm faculty at UNC Greensboro. Uh-huh. So I came up from Greensboro. I'm from this area originally. Oh, Arlington. Mm-hmm. So yeah, came up to. I've never been out to this facility, so That's good. I'm excited to Yeah. see. Yeah, people like live in my state in Gujarat. So I'm just like, showing them. Yeah. Very બાબા good. સાહેબ દ્વારા Yeah. તો લેવા માટે કોલંબિયા વિદ્યાલયમાં ગયા ત્યાં જે કોર્સ એમને 3 વર્ષનો હતો એ અમને 1.5 વર્ષ ઇકોનોમિક્સ ત્યાં શરૂ કર્યું આ કોલંબિયા એના સુધીના ઇતિહાસમાં જેટલા પણ વિદ્યાર્થીઓ ત્યાં ભણ્યા છે એ તમામ વિદ્યાર્થીઓનો જે અથવા તો જે ઇન્ટરવ્યુ દે અથવા તો એમની જે તપાસ કરવામાં આવી એમાં ટોપ નંબર ઉપર માટે બહુજનો માટે આ ગૌરવની વાત છે અને એ માટે થઈ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને આપણે અમેરિકા કલેશ તરીકે એમને નવાજવામાં આવ્યા છે એ મહામાનવના આપણે સપૂતો છીએ અને એનું અમેરિકાની લાઈવ થઈ રહ્યું છે ત્યારે આપણને એક જોવાનો એક અવસર મળ્યો છે આ સોનેરી અવસરને તમે બધા નિહાળવા માટે છો હું પ્રવીણ કુમાર આપ સૌનું સ્વાગત કરું છું ब्रदर एक फोटो ले सकते हैं જોડવા માટે સતત પ્રયત્ન કરતા હતા ખૂબ મહેનત ખૂબ પરિશ્રમ સંસાધનો 1 2 3 બધા આઈ કુપલાઈ Yeah, I made quite good. Oh, that's great. That's great. One more with this. जब अनवील हो जाएगी तब खींचना. अभी अनवील के पहले Oh yeah, that's a good idea. अनवील के बाद. Okay.
Yeah, thank you so much. Yeah. इसकी फ्रेम के अंदर अंदर यार. Sure. हेलो हाँ. आप वहाँ पे AIC वाले के पास भी लेके देंगे क्या एक फोटो मेरा? हाँ चलो. देखो मैं आई एम लाइक कंटिन्यूअसली लाइक लाइव विद उसके साथ, तो थोड़ा इशू होगा फोटोज खींचने के लिए. मेरे अंकल आ गए. एक्सक्यूज मी. चल. 1 2 3 हो गया. मेरे भी खींचना यार ऐसी है. મૌલિક ભાઈ યસ સર, યસ યસ. અમે બધા સાંભળ સાથે સાથે હું અમુક ફોટોગ્રાફ્સ ક્લિક કરી રહ્યો છું, એટલે એક થોડો સમય માટે કેમેરા ઓફ છે. બીજા મિત્રો સાથે પણ. थैंक यू. या रुको संदीप भाई, बात कराते हैं आपसे. गुजरात में जो हमारी जनता ओ बिल्कुल बिल्कुल. लाइव है अभी उनके साथ. हाँ काका. आप सबको बहुत बहुत प्रेम भरा, प्यार भरा, सबको जय भीम. अमेरिका वाशिंगटन डीसी की धरती से सबको बहुत ही क्रांतिकारी जय भीम. हाँ કાકા, અવાજ આવે છે? યસ યસ યા. તો સંદીપભાઈ છે જે વન ઓફ ધ આનાના બોર્ડ મેમ્બર છે. આના એ આંબેડકરાઇટ એસોસિએશન ઓફ નોર્થ અમેરિકા એ ઓર્ગેનાઇઝેશન છે જે ખૂબ રીતે આંબેડકરાઇટ મૂવમેન્ટને ગ્લોબલી પહોંચાડવાનું કામ કરી રહી છે. ખૂબ બધા વિદ્યાર્થીઓને એજ્યુકેશન માટે પણ ઇકોનોમિકલી, ફાઇનાન્શિયલી લઈને મેન્ટલી, સોશિયલી બહુ બધી રીતે હેલ્પ કરે છે. તો સંદીપભાઈ વન ઓફ ધ બોર્ડ મેમ્બર છે આનાના, આપણી સાથે છે. आप सबको बहुत क्रांतिकारी भरा, प्यार भरा जय भीम. सुनाई दे रहा है अभी. નવા कैसे हो जय भीम सर. जय भीम सर. बहुत अच्छा लग रहा है आप सबको देख के. बहुत खुशी हो रही है मने. एंड आई एम वेरी हैप्पी कि आप सब इतने प्यार से एकत्रित हुए हो और स्क्रीन पे आप सब देख रहे हैं. आज का दिन हमारे लिए बाबा साहब का दिया हुआ एक पुनर्जन्म, हमारा सेकंड नया जीवन स्टार्ट हुआ है. तो आप सबको देख के हमें बहुत खुशी हो रही है और हम भी इधर आपको हमारे इवेंट में अपने दिल में, अपनी मेमोरी में याद रख रहे हैं. ધન્યવાદ અને સર. મૌલિક सर સર संदीप भाई, प्रवीण काका, संदीप भाई है ना, उनके लिए स्पेशल क्लैप बनता है क्योंकि वही इंसान है जो गाड़ी चला के शिकागो से 1300 माइल यहाँ तक वॉशिंगटन डीसी तक हमें लेकर आए हैं. सो अरे नहीं. और इसी वजह से लाइक हम ये सब देख पा रहे हैं. या जी, बाबा साहब का जोश इतना कि कल हम 1300 किलोमीटर एक दिन में आ गए ड्राइव करके. ઓહો हाँ, एक्सपीरियंस बताइए हमको. आपका एक्सपीरियंस बताइए. जी, एक्सपीरियंस तो जी ऐसा है कि देखिए, मैं पंजाब से हूँ और पंजाब में हम पले बड़े और मेरे पेरेंट्स एकदम एक्टिविस्ट हैं, तो उसी माहौल में पले बड़े हुए. घर में बाबा साहब की किताबें, मिशन की किताबें, उनका आचार प्रसार, गुरु रविदास महाराज जी की टीचिंग्स का प्रचार विसार. तो करते करते फिर यूएस आने का मौका मिला पढ़ाई करने का, और पढ़ाई करते करते हमारा मिशन तो साथ रखते ही थे. और जैसे ही फिर मैं ग्रेजुएट हुआ तो अपने अम्बेडकर एसोसिएशन नॉर्थ अमेरिका के साथ जुड़ने का मौका मिला और तब से हम मिशन में जुड़े हैं. और कल फिर जब ये मौका आना था तो हमने मौलिक भाई और अपने बाकी लोगों से पूछा कि चलिए हम शिकागो से वाशिंगटन डीसी जाएंगे, आप भी चलें. तो फिर हमने प्लान बना करके कल सुबह तकरीबन 8-8:15 के टाइम पे हम निकले और 750 माइल्स, तकरीबन 1310 किलोमीटर हम एक ही दिन में फिर ड्राइव करके आए. तो मैं अकेला ड्राइव करता रहा और हम साथ में बाबा साहब के गीत, बाबा साहब के मराठी में, पंजाबी में गाने, और साथ साथ बाबा साहब की मिशन की बातें, किस तरह से बाबा साहब ने हमारे लिए क्या क्या किया. फिर हम सोचते रहे कि
जब बाबा साहब अमेरिका पहली बार आए कोलंबिया यूनिवर्सिटी, तो सिर्फ 22 साल के थे। और आज की डेट में जब स्टूडेंट्स इंडिया से यूएस आते हैं, वो एयरपोर्ट पे उतरते ही व्हाट्सएप पे अपने पेरेंट्स को वीडियो कॉल करते हैं, या कहीं और पढ़ने जाते हैं, दे कॉल देयर पेरेंट्स ऑन व्हाट्सएप राइट अवे। बाबा साहब 22 साल की उम्र में 1913 में जब न्यूयॉर्क आए, तो उन जमानों में अपने फैमिली के साथ कांटेक्ट करने का कोई जरिया नहीं था। एक 22 साल के लड़के ने उस डेप्थ से पढ़ाई की, और अमेरिका में पढ़ाई भी इस तरह से की कि वो लोग मान गए कोई स्टूडेंट है जो कि मेहनत करने आता है, सबसे पहले लाइब्रेरी में एंटर करता है और सबसे एंड में जाता है। तो हम वही बातें करते करते बाबा साहब की प्रेरणा लेते लेते शिकागो से वाशिंगटन डीसी कल शाम को पहुंच गए। तो हमारा एक्सपीरियंस ये था कि हम इतने जोश में थे कि हमें थकान नहीं हुई। आकर होटल में रुके तो तकरीबन हमारे 150 से 200 लोग उस होटल में रुके थे, जो ऑल ओवर द वर्ल्ड से आए हैं। कोई इंडिया से, कोई इंग्लैंड से, कोई कनाडा से, कोई अमेरिका के बाकी एरिया से। तो उनसे बात करके इतने जोश में हम सारे भरे हुए थे कि रात के 3 बजे तक हमको कोई थकान नहीं हुई, बिल्कुल भी नहीं थके। मिशन की, बाबा साहब की बातें करते करते 3 बजे सोने के बाद सारे के सारे सुबह 6 साढ़े 6 उठ के तैयार हो के अब हम इस इवेंट पे पहुंच चुके हैं। सर का इंट्रोडक्शन कराइए। जी जी थैंक जी, यू बहुत बहुत शुक्रिया आपका। कैसे हो आप? बहुत बढ़िया सर, वेरी नाइस टू मीट यू। नाइस इंटरव्यू या वी वर जस्ट टॉकिंग, या तो हमारे साथ वी वर जस्ट टॉकिंग, Yeah. आपसे बहुत मिलकर अच्छा लगा सर। बहुत अच्छा हुआ, बहुत जी, जी, थैंक यू सो मच। थैंक यू। मौलिक राय आइए, और आप अंकल जी 2 मिनट आओ जरा। ਆਈਏ ਯਾ ਇਹ ਆਪਣੇ ਗੁਜਰਾਤ ਦੇ ਵਿੱਚ ਇਹ more than 150 people स्क्रीन ला के बैठे हैं, लाइव देख रहे हैं प्रोग्राम। तो ये YouTube चैनल जो है उसमें more than 50,000 50,000 लोग देख रहे हैं। अब आइए महाराज जी, तुसी आओ अंकल जी। ये हमारे मिस्टर परमजीत कमाम जी हैं, न्यूयॉर्क में बेगमपुरा कल्चरल सोसाइटी ऑफ न्यूयॉर्क के हैं। आपने शायद न्यूज में देखा होगा कि न्यूयॉर्क में कुछ महीने पहले एक सड़क का नाम डॉक्टर BR अम्बेडकर वे करके बनाया गया था। तो इनका पूरा ग्रुप, इन लोगों ने न्यूयॉर्क में वो जो सड़क का नामाकरण चेंज करके BR अम्बेडकर वे करवाया, वो इन लोगों ने, इनकी पूरी टीम ने बेगमपुरा कल्चरल सोसाइटी ऑफ न्यूयॉर्क श्री गुरु रविदास सभा न्यू कॉलोनी किया। तो अंकल जी प्लीज आप थोड़ा सा बताएं कि किस तरह से वो उपराला हुआ। और ये हमारे गुजरात के लोग यूट्यूब पे 50 से ज्यादा लोग देख रहे हैं, और अभी बैठ के 130 लोग ये प्रोग्राम लाइव देख रहे हैं। जय भीम साथियों, हम न्यूयॉर्क से आए हैं, बेगमपुरा कल्चरल सोसाइटी ऑफ न्यूयॉर्क। हमने जो न्यूयॉर्क में रोड का नाम डॉक्टर BR अम्बेडकर के नाम पे रखा है, वो हमने बहुत संघर्ष किया। काफी सालों के बाद हमें एक्सेस मिला। आप सभी को बहुत बहुत बधाई, और ऐसे काम करते रहो बाबा साहब की याद में। जय भीम, जय भारत। माई सेल्फ विनोद चुंबर, हम आए हैं सैन फ्रांसिस्को से, और फाउंडर मेंबर ऑफ भीम इंटरनेशनल फाउंडेशन USA एंड चेयरमैन ऑफ श्री गुरुदास सभा बेरिया। वी आर वेरी एक्साइटेड। हमें बहुत खुशी हो रही है यहाँ पे बाबा साहब का स्टैचू देखकर, इतना बड़ा हमारी यहाँ प्रॉपर्टी AC की देखकर। डाउन द रोड इसको भी इम्प्रूव अलाट, बहुत सारा चेंजेस यहाँ पे आएंगी। और सब भाइयों का जो इतने दूर दूर से आए उनका धन्यवाद करते हैं। इस दिन के शुभ काम पर सब लोग दूर दूर से आए हैं। तो आप ऑनलाइन सब कुछ देखिए, अभी पूरा प्रोग्राम चलना है। और जय भीम, जय भारत। ओके, बोल जी बोलिए पहले आप सबको बहुत मुबारक। आज आप एक बहुत ही बड़ा कार्य करने जा रहे हैं। मेरा नाम सुंदर पॉल है, बेगमपुरा सोसाइटी ऑफ न्यूयॉर्क से। हमने अपनी कोशिश करके बाबा साहब के नाम पर आज बहुत खुशी हो रही है। आज बाबा साहब के नाम पर स्टैचू लग रहा है, वो भी एक प्राइम कंट्री में लग रहा है। जिस बच्चे को क्लास से बाहर बैठने, क्लास में बैठने नहीं देता है, आज उसका स्टैचू वो दुनिया के माने हुए कंट्री में लग रहा है। हमें बहुत बहुत खुशी है हमारी तरफ से, बेगमपुरा कल्चरल सोसाइटी और श्री गुरुदास सभा ऑफ न्यूयॉर्क से। आप सबको बहुत बहुत मुबारक, बहुत खुशी का दिन है। आओ, एंजॉय करो, सभी रल मिल के आगे बढ़ते जाओ। कीप इट अप। थैंक यू। एक सेकंड भाई। साथियों, एक और मैं आपको बात बताना चाहता हूँ कि हमारे जो विनोद चुंबर जी हैं, इन्होंने अभी, आपने शायद न्यूज में देखा होगा, कैलिफोर्निया में एंटी कास्ट बिल SB 403 जो पास हुआ और गवर्नर के डेस्क तक गया, इनकी पूरी टीम ने उस बहुत ज्यादा संघर्ष किया। श्री गुरुदास सभा जितनी कैलिफोर्निया में 6 गुरु घर है, और उनमें से इनकी और इनकी पूरी टीम का बहुत बड़ा लीडिंग रोल था। तो पहली बार एंटी कास्ट बिल स्टेट वाइड में दोनों सदनों में पास करवाना कोई छोटी मोटी बात नहीं है, और इन सब की पूरी टीम का जोर था। वाह, जय भीम।
ठीक है, चलो आपसे मिलते हैं जी। जय भीम। हाँ, उबेड़ भाई बात करेंगे। नहीं मैं क्या, अरे बाप, लाइव है। हाँ, हम लाइव है अभी जय भीम गुजरात चैनल पे, और हमारे साथ ओबेड भाई है, ओबेड मानवेटकर, और जो अभी यूनिवर्सिटी में प्रोफेसर है यहाँ पर, और उसके अलावा वो काफ़ी लाइक डिफरेंट ऑर्गेनाइजेशन जितनी भी है यहाँ यूएस में, अम्बेडकर ऑर्गेनाइजेशन, उसके साथ जुड़ते हैं, काम करते हैं। तो आइए हम उनके साथ जानते हैं। ओबेड भाई एंड प्रतीक भाई हैं, हम 4-5 लोग हैं जो साथ में या एक गाड़ी में आए, तो लाइक या जो संदीप भाई बता रहे थे, या ओबेड भाई जी हम अभी गुजरात में हैं। गुजरात केम छो सब मजामा सब मजामा। हाँ, तो मैं आधा गुजराती हूँ, तो मेरी मम्मी गुजरात से है, मैं डैडी महाराष्ट्र से है, तो कभी थोड़ा गुजराती मराठी मिक्स हो जाता है। तो मैं वही ज्यादा कुछ शॉर्ट में हम लोग हमारे पास शब्द नहीं है इस खुशी को एक्सप्रेस करने के लिए कि बाबा साहेब का पुतला आज अमेरिका के संसद से सिर्फ 20 किलोमीटर के अंतराल पर पहुंच चुका। तो बाबा साहब ये वो हस्ती है कि जो जीते जी कभी महान बने नहीं, लेकिन वो व्यक्ति महापरिनिर्वाण के बाद महान बनता चला गया। आज दुनिया भर में उनके नाम से आज क्या क्या नहीं हो रहा है ना। अभी जी जहाँ भारत में जहाँ उनके पुतले तोड़े जा रहे हैं, यहाँ अमेरिका में दुनिया के सबसे प्रभावशाली देश में, सबसे पावरफुल देश में आज उनका पुतला खड़ा है। तो ये अपने आप में बाबा साहेब के मिशन की एक जीत है। तो ऐसा नहीं कि बाबा साहब की मिशन खत्म हो गई, खत्म नहीं हुई, वो एक्सपांड हो गई और दुनिया भर में हम इंटरनेशनल हो गए अभी। तो अभी क्या है कि आज पुरानी राहों से कोई मुझे आवाज ना दे, जो शकील बदायूं नहीं कहते हैं ना, तो पुरानी बातें समेट के ये नए सिरे से नया बेगमपुरा बसाना है, नए प्रबुद्ध भारत ही नहीं प्रबुद्ध दुनिया बनानी है। तो उस कारवा को अभी हमें आगे बढ़ाना है। हम तहे दिल से आप सबको शुभकामनाएं। आप सभी जो वहाँ पर गुजरात में जो मुझे लाइव सुन रहे हैं, आपको मैं सलाम करता हूँ और दिल से बोलता हूँ जय भीम। थैंक यू सो मच। हमारे साथ यस हमारे साथ प्रतीक भाई है, प्रतीक टांगरे, जो महाराष्ट्र के बहुत छोटे से जिले लाइक गांव से आते हैं, बीड़ के जिले से आ रहे हैं, और जो अभी नॉर्थ वेस्टर्न यूनिवर्सिटी में अभी मास्टर्स में पढ़ाई कर रहे हैं इंजीनियरिंग में। तो आइए उनके साथ जानते हैं उनका एक्सपीरियंस। हेलो, केम छो, जय भीम एवरीवन। आज हम यहाँ पे आए हैं बाबा साहब के स्टैचू को इनॉग्रेशन करने के लिए। तो यहाँ पे मतलब एक हिस्टोरिक मोमेंट है ये एकदम वाशिंगटन से एकदम 19 किलोमीटर के पास में अब बाबा साहब का यहाँ पे पुतला बन रहा है, व्हाइट हाउस। सो ये हमारे लिए एक इंस्पायरेशन है। तो हमें यहाँ पे, आप जब यहाँ पे आओगे तो आप एक फील करोगे कि हमने एक यहाँ पे एक बाबा साहब का एक सेंटर है, यहाँ पे स्कॉलर्स के लिए हमने यहाँ के उनको रहने के लिए जगह बनाई है, स्कॉलर्स के लिए इंटेलेक्चुअल टॉक के लिए। सो हमारा ये कहना है कि ऐसे ही हम लोगों को आगे बढ़ना चाहिए और अपने बच्चों को और ऐसे पढ़ा के बाबा साहब की मिशन के लिए जुड़ना चाहिए। और आपको एक बार फिर से जय भीम एवरीवन। थैंक यू प्रतीक। મૌલિક રાજ यस બોલો। અમારા અહીંના જે બેઠેલા અમારા જે મહાનુભાવ જે ગાંધીનગરને અંદર આવેલું રવિદાસ મંદિર છે, એનો હું આભાર વ્યક્ત કરું છું કે એ લોકોએ અમને જગ્યા આપી, એમના સંસ્થાએ, તો એમના મેનેજમેન્ટનો અમે ખૂબ આભાર માનીએ છીએ। અને એમના મેનેજમેન્ટના મંત્રી શ્રી આપના પ્રયાસો છે એ ગયા પછી પણ બાબા સાહેબ વિચારોને અપાવી રહ્યા છો, આપીએ છીએ। અને આપ સતત આવા પ્રયત્નો કરતા રહેશો, બાબા સાહેબનું મિશન આગળ ચલાવતા રહેશો, એવું આપને અભિવાદન કરીએ। हाँ, थैंक यू। आज हमारा एक બીજા મંડળની અંદર છે, ठीक है जी। ओके, नमस्कार। ठीक है सर, बातचीत कर સાંભળીને આવ્યા તો હું તમને હે ગુજરાતી બાબા
સૂરજ ઉગ્યો રે આ બાભી આજે મૌલિક મહામાનવ આપણા ભગવાન આંબેડકરની પ્રતિમા અનાવરણ જે થઈ રહી છે એને મહિલાઓ માટે જે કંઈ કામ કર્યું છે એ કોઈ ભગવાન પણ ન કરી શકે એવું કામ એમણે કર્યું છે અને અમે આજે ધન્યતા અનુભવીએ છીએ કે આવા કાર્યક્રમમાં અમે ઉપસ્થિત રહ્યા. આપ સૌનો આભાર. જય ભીમ. સર એવા જે તમારા ગાંધીનગરના એક કહેવાય કે વિદ્વાન વકીલ શ્રી અંબાલાલ જેપાલ છે એ પણ બે શબ્દો કહેશે. મૌલિકભાઈ જય ભીમ. મારા તરફથી જય ભીમ. અને આપ ત્યાં રહીને જે આ કાર્ય કર્યું બાબા સાહેબના મિશનને એક આગળ ધપાવવા માટે આજે આખું ગુજરાત તમને જોઈ રહ્યું છે અને ગાંધીનગરથી અમે બધા જોઈ રહ્યા છીએ, ગુજરાતના કેપિટલથી અમે જોઈ રહ્યા છીએ. એ બહુ મોટી વાત છે, ગુજરાતના કેપિટલથી લાઈવ થયા છીએ એ બદલ તમને જય ભીમ, ખૂબ ખૂબ અભિનંદન. એવા જે તમારા ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ છે ભદ્રેશ રાણા સર, 2 મિનિટ સર. વાળા સર, ભદ્રેશ વાળા. જય ભીમ મૌલિકભાઈ. હેલો, જય ભીમ મૌલિકભાઈ. ક્યાં તમારી આજુબાજુની ટીમ જતી રહી બધી? એકલા જ છો? હા, અત્યારે હાલ એકલા જ છીએ, બધા લોકો અંદર જઈ રહ્યા છે. હા, ખૂબ ખૂબ અભિનંદન તમને. ખૂબ આભાર. ઓકે મૌલિકભાઈ, આપ તમે આગળ વધો, અમે તમને જોઈ રહીશું અને તમે આગળથી જે અમને બતાવશો એનું પણ અમે અહીંયા લાઈવ જોઈએ તો તમે આગળ નીકળો. અમે અહીંયા ત્યાં સુધી બધાના રિવ્યુ લેતા રહીએ છીએ. આપણે અંદરની બધી બાબતો બતાવતા મૌલિકભાઈ. મૌલિકભાઈ, આ પ્રતિમાથી આપ કેટલા દૂર છો? હોય જ નહીં. મૌલિકરાજ, આપ અનાવરણનો કાર્યક્રમ કેટલા વાગે શરૂ થશે? અત્યારે બધા લોકો ભેગા થઈ રહ્યા છે અને જો આ હજુ અનવીલ નથી થયું આ સ્ટેચ્યુ અને આ અત્યારે લોકો એકઠા થઈ રહ્યા છે ધીરે ધીરે. અહીંયા વરસાદની શક્યતા છે એટલા માટે આ જે છે ને એને પંડાલ જેવું એ લોકોએ તાત્કાલિક ઊભું કર્યું છે કે બધા લોકો અંદર રહી શકે. અને આ જે સ્પેસ છે, આ જે ઘર છે, આ ઘર પણ આપણી एआईसी ની મૂવમેન્ટ સાથે જોડાયેલું છે. अच्छा अच्छा अच्छा. आप कहाँ से? गुजरात से. आप गुजरात से? या थोड़ा सा पकड़िए. बात करेंगे क्या 2 मिनट? लाइव चल रहा है उसमें. अच्छा मैं ठीक है. या मैंने दरवाजा पकड़ा है, आप जाइए. तो अपनी साथे अनाउंसमेंट कर दो, रेस्टरूम सब भी वहाँ पे है. हाँ. ये दे दो. या ओके थैंक यू. मैं आ रहा हूँ. हाँ, आंबेडकर नेशनल सेंटर છે એનું wish you all happy Ambedkar Jayanti. તો આ આંબેડકર ઇન્ટરનેશનલ સેન્ટરની ઓફિસ છે અને મેડિટેશન સેન્ટર છે. અહીંયા રોકાવાની વ્યવસ્થા છે, લાઇબ્રેરી, સ્કોલર્સ રહી શકે એ પ્રકારની. તો
અને આપણી સાથે ટૂંક સમયમાં જ એક સ્કોલર લાઈક જે છે એ જોડાવાના છે, બુદ્ધિસ્ટ મોન્ક, જે हाँ तो तिथे एक पाहिजे व्हॉलंटियर महेश सर बात करेंगे क्या 1 मिनट? મહેશ સર, મહેશભાઈ જે છે એ આંબેડકર ઇન્ટરનેશનલ સેન્ટર, જેણે આ એઆઈસી, જેણે આ ઓર્ગેનાઇઝ કર્યું છે આખું, એના વન ઓફ ધ બોર્ડ મેમ્બર છે મહેશ વસનિક, મહારાષ્ટ્રથી. અને એ જસ્ટ બધું દોડધામમાં છે, પણ હું એમને પકડવાનો ટ્રાય करूँ છું. महेश भाई 1 मिनट, ये हमारे साथी गुजरात से बात कर रहे हैं. ये हेलो जय भीम जी। जय भीम गुजरात चैनल है, जिसमें हाँ। more than 50,000 सब्सक्राइबर है. बहुत ही अच्छी वो बात। और स्क्रीन लगा है, वही जो चल रहा है हमारा लाइव. बिल्कुल बिल्कुल। तो आप गुजरात से हमारे साथी हैं, उनसे 2 मिनट बात करें यार. तो आप साथियों जय भीम, मैं महेश वासनिक बोल रहा हूँ। मैं डेट्रॉइट मिशिगन से बात कर रहा हूँ। ओरिजिनली मैं महाराष्ट्र से हूँ, नागपुर से हूँ, जहाँ पे बाबा साहेब ने दीक्षा दी थी हम सभी को, वहाँ से। और अभी हम यहाँ का जब माहौल देख रहे हैं, आप माहौल देख रहे होंगे, काफ़ी लोग हैं यहाँ पे, जो करीबन 400 लोग आने की ये है गुंजाइश है यहाँ पे। तो आज हमें ऐसा लग रहा है कि हम फिर से हमारी धम्म दीक्षा का पुनरुत्थान कर रहे हैं यहाँ पे। और अभी जब भी ये प्रोग्राम चालू हो रहा होगा तो आप देखेंगे कि बाबा साहेब का पुतले का अभी अनावरण होने जा रहा है। काफ़ी लेडीज भी काम कर रहे हैं, यहाँ पे भी हार बनाने का काम चल रहा है, सभी लोग वॉलंटियर कर रहे हैं। तो देखिए अभी थोड़ी देर हमारे साथ जुड़ते रहिए और हम आपको बताएंगे क्या होगा यहाँ पे। बहुत बहुत धन्यवाद। एक मिनट सर, आप ये लोहरी राम वाली जी के एक मिनट। हमारे सन, ये गुजरात में हमारे 50 से ज्यादा लोग लाइव देख रहे हैं और 130 लोग स्टेज पे स्क्रीन लगा के बैठे हैं, Awesome. वो देख रहे हैं। तो प्लीज आप जरा मैसेज दीजिए। Awesome. This is a very proud moment for us. My name is Anand Bali, son of LR Bali. My father is from Punjab. He's known, he's an editor, Patrika. He's no more with us on July 6th. But today we are here to celebrate, you know, and unveiling our Messiah's statue. This is a very proud moment for us. And whoever are watching, please share and as many people you can. This is the message I can only give right now at this moment. Okay, we want more people. We want our globe. તેમની વાત કરી રહ્યા હતા LR બાલી સર. અવાજ આવે છે મારો? યસ યસ યસ. જે બીજા કોઈ મિત્રો જોડાયા છે એમનું ઓડિયો બંધ કરશે તો વધારે ક્લેરિટી. ઓકે. તમારા માઇક જે છે ને એ બંધ કરશે તો અવાજ વ્યવસ્થિત કરાવું 1 મિનિટ. હાર્દિક જરા Pop kar deo. ઓકે, હવે આવે છે. હા તો એમણે જે વાત કરી બાલી સર વિશે, એમના પપ્પા જે છે બહુ મોટા આંબેડકરાઇટ ઓથર હતા. એમણે એક પુસ્તક લખ્યું છે, હિન્દુ ધર્મ અને ધર્મ છે કે સંકટ છે એને લઈને. અને બહુ ઇન્ટરેસ્ટિંગ બુક છે, બેન છે બહુ બધી જગ્યાએ, તો અવેલેબલ નથી પુસ્તક. પણ જો તમને ક્યારે મળે આ ઓથરનું નામ મળે LR બાલી સરનું, તો રીડ LR બાલી સર્સ writings. Yeah. Hey Vipin, come here. So yeah, આપણી સાથે વિપિન છે. विपिन भाई आओ 1 मिनट, आइए. ये यूट्यूब चैनल है, उसमें लाइव चल रहा है. more than स्क्रीन करा है, उसमें भी बहुत सारे लोग हैं देख रहे हैं. हमारे साथ विपिन है, विपिन तातड़ की भाई विकास तातड़. बढ़िया. यस सर. જય ભીમ ટુ એવરીવન. જય ભીમ. તો વિકાસ તાતડ છે. વિકાસભાઈ એ કોલંબિયા યુનિવર્સિટીમાં અત્યારે ભણી રહ્યા છે. બાબા સાહેબ જે યુનિવર્સિટીમાં ભણ્યા એમના પગલે ત્યાં પહોંચ્યા છે. અને
બહુ જ શું કહેવાય એક્ટિવિઝમમાં આટલી નાની ઉંમરે ખૂબ એક્ટિવ છે. એ સિવાય એમના ભાઈ જે છે વિપિન તાતર, જેમના રેપ તમે સાંભળો છો, એ પોતે પણ સિંગર છે. વિપિનભાઈ આજે પરફોર્મન્સ પણ કરવાના છે, વિકાસભાઈ પરફોર્મન્સ કરવાના છે, એ પણ આપણે સાંભળીશું. કેમ છો ગુજરાત? જય ભીમ. જય ભીમ, જય ભીમ, જય ભીમ. नाइस टू सी यू ऑल. सभी को देख के बहुत अच्छा लग रहा है. We can see you. I don't know whether you can see us. Yeah. Okay, they can see us also. Yeah. अच्छा. स्क्रीन है वहाँ पे. बहुत ही बेहतरीन और सर का काम बहुत ही अच्छा है. और इस तरीके से आपको गैदर करना और बाबा साहब का स्टैचू आप यहाँ पे लाइव देख रहे हैं, बहुत ही अच्छी बात है. हम न्यूयॉर्क से, सर शिकागो से, बहुत दूर दूर से लोग आए हैं. यस, बहुत अच्छा लगा सबसे मिलके. गुजरात में आएंगे आपके सबके साथ इन पर्सन बातचीत करने के लिए. યા એક મિનિટ. અને વિકાસભાઈનું બહુ જ સારું કન્ટ્રીબ્યુશન, જે બહુ જ ઇમ્પોર્ટન્ટ કન્ટ્રીબ્યુશન એ છે કે એમણે સ્કૂલ શરૂ કરી છે મહારાષ્ટ્રમાં. એમણે પોતે સ્કूल शुरू करी है. अम्बेडकराइट आइडियाज और थॉट्स ने लेने स्कूल एक्टिव है. वो स्कूल के बारे में भी बात करेंगे. हाँ, हम छोटा सा एक स्कूल है, पीपल्स इंटरनेशनल स्कूल, और जिसके यानी ये स्लम में स्कूल है जहाँ हमारे मोस्टली बच्चे रहते हैं, शेड्यूल कास्ट, शेड्यूल ट्राइब, ओबीसीज, है ना. तो स्लम स्कूल मोस्टली वो दूसरे कम्युनिटी के स्कूल्स में जाते हैं. तो हमने सोचा कि हमारे कम्युनिटी की स्कूल होना चाहिए, और एजुकेशन अगर उनको एक अच्छा इंटरनेशनल लेवल का एजुकेशन मिला तो दे कैन कम लाइक मी और अदर पीपल, राइट. मौलिक भी जिस तरीके से आए हैं, है ना, तो एक दूसरे को देख के ही आते हैं. इसलिए मुझे लगता है कि स्कूल्स की बहुत ज़रूरत है, और अपने स्कूल्स की जहाँ पे अपना कल्चर बताया जाए, अपने बारे में बताया जाए. तो कार्यक्रम की शुरुआत हो रही है. आपका ज़्यादा समय नहीं लेंगे. एक बार फिर से जय भीम. Thank you, guys. Thank you. Yeah. And all the restrooms are on the back side. There is additional tent is there, and this door is closed, so please do not go inside the side room. And the bathroom is at the back side. So you guys can use the ladies' bathroom. हाँ, गौरव सर. जय भीम. जय भीम. So right now I am live. Jai Bhim Gujarat channel है. More than 50,000 people are watching. Wow. Yeah. So आप बात करेंगे. Sure. આપણી સાથે ગૌરવભાઈ છે, ગૌરવ પઠાણી સર. ગૌરવભાઈ, જય ભીમ. સોશિયોલોજીના પ્રોફેસર છે, અને હમણાં એમણે ઓરિજિન ફિલ્મ, જે હોલિવૂડની ફિલ્મ આવી રહી છે, ઇઝાબેલ વિલ્કર્સનની પુસ્તક પરથી થયેલી ફિલ્મ, એમાં બાબા સાહેબનું કેરેક્ટર જે હોલિવૂડ ફિલ્મમાં થઈ રહ્યું છે પહેલી વખત, એ પરફોર્મ કરી રહ્યા છે ગૌરવ સર, ગૌરવ પઠાણિયા સર. અને બહુ જ સારા લાઈક સ્કોલર છે, આંબેડકરાઇટ स्कॉलर. या सो अपनी साथ गौरव भाई से बात. जय भीम एवरीवन. आप सब लोग देख रहे हैं, ये बहुत अच्छी बात. अभी हाँ, तो आप सबको जय भीम. और आप पूरा प्रोग्राम देखिएगा, बैठिएगा जरूर. दिस इज ए हिस्टोरिक मोमेंट, है ना. तो क्या Yeah, thank you so much, sir. Thank you. Yeah. તો એ ફિલ્મ વિશે વધારે વાત કરી શકાય એમ છે. ઇઝાબેલ વિલ્કર્સન, જેમણે ઓરિજિન નામનું પુસ્તક લખ્યું છે, અને એ પુસ્તક પરથી એટલે એમનું એવું કહેવું છે એ પુસ્તકમાં કે કાસ્ટ જે છે માત્ર ઇન્ડિયામાં નહીં પણ યુએસમાં પણ કેવી રીતે વર્ક કરે છે. અને એની સાથે સાથે એમણે આખું હિસ્ટોરિકલ જે ઓરિજિન ઓફ કાસ્ટ કેવી રીતે થયું છે એ પુસ્તકમાં લખ્યું છે. એ પુસ્તક ઉપરથી ઇન્સ્પાયર થઈને એક હોલિવૂડ ફિલ્મ બની, અને એ ફિલ્મ હમણાં વેનિસ ફિલ્મ ફેસ્ટિવલમાં લાઈક ઓપનિંગ ફિલ્મ હતી, અને એ જ્યારે રિલીઝ થઈ એ ફિલ્મ ત્યાં વેનિસ ફિલ્મ ફેસ્ટિવલમાં, તો એને 9 મિનિટનું સ્ટેન્ડિંગ ઓવેશન મળ્યું. અને એ ફિલ્મની અંદર આપણે જે ગૌરવભાઈને મળ્યા, એમણે બાબા સાહેબનું કેરેક્ટર કર્યું છે. એ સિવાય સૂરજ એંગડે જે છે, હાર્વર્ડ અને ઓક્સફર્ડમાંથી, અને હાલે ઓક્સફર્ડમાં સ્કોલર છે, એમણે કાસ્ટ મેટર્સ નામનું પુસ્તક લખ્યું છે. તો એ સૂરજ એંગડે પણ એમાં
સૂરજ એંગડેની જ ભૂમિકામાં છે, એક પ્રોફેસરની ભૂમિકામાં જેવું છે આખી ફિલ્મ. ફિલ્મ રિલીઝ થશે આખી પૃથ્વી પર, અને ત્યારે આપણે બધા એ જોવા જઈશું. લાઈક સો યા, આઈ થિંક હું થોડા વિઝ્યુઅલ્સ બતાવું છું હવે. Like Chicago, bhaiya, not like कैसे हो? I'm good, how are you? ये अपने अभी भी चल रहा है? Yeah, चल रहा है. लाइव को हो क्या? Yeah, live. प्रियल है, प्रियल भी महाराष्ट्र से यहाँ आए हैं, शिकागो में, अभी न्यूयॉर्क में रहते हैं, एंड विकास के पार्टनर हैं अभी तो. बट या, प्रियल हैज her own identity. યુનિવર્સિટી ઓફ શિકાગોમાં એ રિસર્ચર તરીકે કામ કરી રહ્યા છે અહીંયા. અને या सो ओवर टू प्रियल गुजरात से बहुत सारे लोग देख रहे हैं स्क्रीन पे, और जो यूट्यूब चैनल है मोर देन 50K, वो लोग भी इसके साथ जुड़े हुए हैं. आपका स्वागत है मैडम. पाँच का किया होगा. हम लोग भी यहाँ सब आए हैं. यहाँ पे बाबा साहेब अम्बेडकर का सबसे बड़ा पुतला है और हम इसके इनॉग्रेशन को आए हैं. इंडिया की बहुत याद आ रही है. मैं नागपुर से हूँ, जहाँ पे दीक्षा भूमि है, जहाँ पे डॉक्टर बाबा साहेब अम्बेडकर ने दीक्षा दी थी 1956 में. तो वो दिन आज याद आ रहा है और बहुत अच्छा लग रहा है यहाँ पे आके. तो जय भीम आप सब लोगों को. Yeah, thank you Priyal, thank you. Yeah. તો અહીંયા રજીસ્ટ્રેશન પણ થઈ રહ્યું છે, લોકો રજીસ્ટર કરી રહ્યા છે અને ઇન્ટરવ્યુઝ લઈ રહ્યા છે લોકો. ઘણી બધી ન્યૂઝ ચેનલ, દલિત દસ્તક છે અહીંયા આવશે, પછી અત્યારે આંબેડકર ટાઈમ્સ જે છે એમના રિપોર્ટર્સ છે, એ પણ અહીંયા ખૂબ એક્ટિવ છે. યુએસમાં આંબેડકર ટાઈમ્સ જે ન્યૂઝ છે એમનું ખૂબ થઈ ગયું છે. એમની સાથે વાત કરીશું. એન્ડ तो पूरा यस में तो पूरा देखा मैंने, नहीं मिला. Yes is the last. સો રજીસ્ટ્રેશન થઈ રહ્યું છે, અહીંયા ડોનેશન થઈ રહ્યું છે. Yes, your card is there. Which one is the B? Or PS system is getting ready also, and we are going to move to another video. अरे So people are here in different costumes. અહીંયા ભાંગડા પરફોર્મ થવાનું છે આજે, મરાઠી ડાન્સ થવાનું છે, એ સિવાય આંબેડકરાઇટ સોંગ્સ, ઘણા બધા સ્પીચીસ થવાના છે ડિફરન્ટ સ્પીકર્સના, સ્કોલર્સના. સો આ પંડાલ છે અને અહીંયા પરફોર્મન્સ અહીંયા આગળ થવાનું છે.
રહ્યા છીએ ગુજરાત જય ભીમ યુટ્યુબ ચેનલ ઉપર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જે વોશિંગ્ટન ડીસી ની અંદર જેમનો 19 ફીટનું એક મહાન એમ કહેવાય કે આજે ઐતિહાસિક ક્ષણ છે અને એ ઘટના આજે આપણે આ ઐતિહાસિક ક્ષણને લાઈવ જોઈ રહ્યા છે. આજે અમારી વચ્ચે ઘણા બધા અહીંયા ગાંધીનગરના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. અમારી વચ્ચે એવડા વ્યક્તિ છે જેમનું નામ છે કેજી મકવાણા સાહેબ. કેજી મકવાણા સાહેબ, હું આપને વિનંતી કરીશ કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આજે બુદ્ધ ધર્મ એટલે 14મી ઓક્ટોબર 1956 ના દિવસે બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો અને એ જ દિવસે આજે વોશિંગ્ટન ડીસી અમેરિકાની અંદર બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ થઈ રહ્યું છે. તો આપ આ બાબતે શું કહેશો? जय भीम नमो बुद्धाय। इतने दूर भारत से आप वहाँ जो एक्टिविटी कर रहे हैं बाबा साहब के मिशन पे, इसके बारे में हम बहुत गर्व की मंशा अनुभव कर रहे हैं। आप आगे बढ़िए। बाबा साहब ने जो हमारे बच्चों के लिए, हमारे लिए, बिछड़े हुए लोगों के लिए जो किया है, विश्व में कोई ने नहीं किया। इसीलिए वो महामानव के लिए आप जो काम कर रहे हैं, इसके लिए बहुत सारी धन्यवाद। और यहाँ प्रवीण भाई ने हमको सबको मैसेज करके यहाँ इकट्ठा किया, इसलिए प्रवीण भाई का भी धन्यवाद। आप आगे बढ़िए। देश के इतने दूर रहकर भी आप बाबा साहब को इतना मान सम्मान दिलाते हो और अमेरिका में जो स्टैच्यू बना के आपने जो किया है, मेरे ख्याल से हमारे जीवन में तो ये पहली तक है देखने के, इसीलिए हम बहुत बहुत गर्व अनुभव करते हैं। थैंक यू वेरी मच। થેન્ક યુ. એવા જ આપણી વચ્ચે બીજા એક મહાનુભાવ છે જીતુભાઈ રાઠોડ સર. સર, આપ બાબા સાહેબ આંબેડકરનો આજે છે, શું કહેશો? જય ભીમ. હરગોનભાઈ મકવાણા. મૌલિક રાજ, તારી સાથે તો ઘણો બધો સમય પણ વિતાવેલો છે અને તારા પપ્પા તો ક્યારેક એવું પણ કહેતા કે આ મારો એકનો એક છોકરો છે અને આ એવી પ્રવૃત્તિ કરે છે કે કદાચ એનું કુદરતી જીવન નહીં જીવી શકે, એની ગમે ત્યારે હત્યા પણ થઈ શકે, પણ હું એને રોકવાનો નથી. આજે મને મારા ફ્લેટમાં એક મિત્ર મળ્યા. એમણે કહ્યું કે મૌલિક રાજ મારો સ્કૂલનો મિત્ર હતો. મેં એને કહ્યું કે તમારો જે મિત્ર હતો મૌલિક રાજ મિત્ર છે એ તમે બહુ ભાગ્યશાળી છો કે આવનાર સમયમાં એ ઇતિહાસમાં અમર થવાનો છે. જય ભીમ, નમો બુદ્ધાય. હરગોનભાઈ મકવાણા એટલે એવું કહેવાય કે અમારા જે મૌલિક રાજના પપ્પા છે વાસુદેવભાઈ શ્રીમાળી, ખૂબ જ એક નાનકડા ગરીબ પરિવારમાંથી આવે છે અને એમણે ખૂબ સંઘર્ષ કર્યો અને સંઘર્ષની વચ્ચે એમણે આ એમના દીકરાને એમણે બાબા સાહેબની મુવમેન્ટ સાથે જોડ્યા અને વિશ્વની અંદર, વિશ્વના ફલક ઉપર મૌલિક રાજ અને આપણે બધા આજે હું મારા અહીંયા બેઠેલા તમામ મહાનુભાવોને આભાર વ્યક્ત કરું છું અને ખાસ તો એટલા બીજો આભાર એ વ્યક્ત કરું છું કે અમને સંત રોહિદાસ સેવા ટ્રસ્ટ દ્વારા જે આ જગ્યા ફાળવવામાં આપી અને એ લોકોનો ધન્યવાદ આપું છું કે સંત રોહિદાસ મંદિર જો કદાચ અમને આ જગ્યા ના આપી હોત તો કદાચ આપણે આ લાઈવ ટેલિકાસ્ટ આજે જોઈ ન શક્યા હોત અને આ પ્રોગ્રામને આપણે અહીંયા આટલો જે નિહાળી રહ્યા છીએ કદાચ નિહાળવાનો આપણને અવસર ના મળે હોય. એટલા માટે હું આજના આ કાર્યક્રમને લગભગ આને ગુજરાતના 44,000 કરતા વધારે લોકો ગુજરાત જય ભીમ ચેનલને જોઈ રહ્યા છે અને મને એમ લાગતું છે કે આજે રોહિદાસ સેવા ટ્રસ્ટના જે ટ્રસ્ટી મંડળના સભ્યો છે બધાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ભવિષ્યમાં આવે જ્યારે બાબા સાહેબ આંબેડકરના જો આવા કાર્યક્રમો કરવાના થાય તો આપનો સાથ અને સહયોગ અમને હંમેશા મળતો રહેશે એવી આશા અને અપેક્ષા અમે રાખીએ છીએ. હવે આગળ હું મૌલિક રાજને કહીશ કે ક્યાં પહોંચ્યા તમે? તો અત્યારે બસ આ સ્ટેજનું ફાઇનલ શરૂ થઈ રહ્યું છે. ઓડિયો ટેસ્ટિંગ થઈ રહ્યું છે. ટૂંક સમયમાં શરૂ થશે પ્રોગ્રામ એવું છે. જસ્ટ વી આર વેઇટિંગ ફોર લાઈક હજી બી લોકો જોડાશે કે લોકો અલગ અલગ જગ્યાએથી ડ્રાઈવ કરીને આવી રહ્યા છે. સો એમાં ખૂબ વાર એ થઈ રહી છે પણ લાઈક તમે જો આખા વર્લ્ડમાંથી અને ઇન્ડિયાના દરેક પાર્ટથી લોકો અહીંયા છે એમ. સો લાઈક ધીસ ઇઝ ટ્રુ ડાયવર્સિટી. એ કેવું છે આખું આંબેડકરાઇટ મુવમેન્ટ એ ઇન્ડિયાના દરેક રાજ્યમાં છે અને ત્યાંથી ઘણા બધા લોકો જે યુએસના જુદા જુદા સ્ટેટ પર માઇગ્રેટ થાય છે, જુદી જુદી જગ્યા પર, એ બધા જ લોકો અહીંયા એક કલેક્ટિવ એમાં ડિફરન્ટ ઓર્ગેનાઇઝેશન છે. જેમ કે મેં કહ્યું કે આના એઆઈસી અને એ સિવાય ઘણી બધી ઓર્ગેનાઇઝેશન, ડિફરન્ટ ઓર્ગેનાઇઝેશન, કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન કે જેમણે અહીંયા
કાસ્ટને પ્રોટેક્ટેડ કેટેગરી બનાવવા માટે, એન્ટી ડિસ્ક્રિમિનેશન બિલ પાસ કરવા માટે ખૂબ બધા અલગ અલગ રીતે મૂવમેન્ટ કરી છે, કલ્ચરલી, સોશિયલી, પોલિટિકલી. અને તમને ખબર છે કે સિએટલ જે છે ત્યાં કાસ્ટ જે છે એનું એ એન્ટી ડિસ્ક્રિમિનેશનરી પોલિસીમાં એડ થઈ ગયું છે નામ કાસ્ટ, એ શબ્દ એડ થઈ ગયો છે. એ સિવાય અત્યારે કેલિફોર્નિયા સ્ટેટ જે છે એની અંદર કેલિફોર્નિયા સ્ટેટમાં આ પ્રકારની મૂવમેન્ટ, આ જ ઓર્ગેનાઇઝર્સ, આજે અહીંયા અત્યારે તમે જેટલા પણ લોકો જોઈ રહ્યા છો, આ જ બધા લોકો એ ડિફરન્ટ એમાં પ્રોટેસ્ટમાં હોય છે, ઓર્ગેનાઇઝ કરે છે, ડિફરન્ટ ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે એક્ટિવિઝમ કરી રહ્યા છે. સો અને કેલિફોર્નિયા સ્ટેટમાં હાલ એવું કન્ડિશન છે કે એ બિલ જે છે એ વોટિંગ મુજબ એ પાસ થઈ ગયેલું, પણ એટ ધી એન્ડ હમણાં રિસેન્ટલી જે ન્યૂઝ છે એમાં કે જે મેયર છે એમણે ખૂબ બધું પોલિટિકલ પ્રેશરના લીધે એ બિલ પાસ એમણે સાઇન નથી કરી, એટલે ખરડો પસાર નથી થઈ શક્યો. હવે એને લઈને આગળ મૂવમેન્ટ કેવી રીતે કરવી, હવે આ જ ગેધરિંગમાં લોકો એના વિશે પણ ચર્ચા કરશે. એ સિવાય ઘણી બધી યુનિવર્સિટીઝ છે જેની અંદર કાસ્ટને પ્રોટેક્ટેડ કેટેગરી બનાવી રહ્યા છે, જેમ કે બ્રાન્ડિસ યુનિવર્સિટી જે છે એમાં શરૂ થયું, એના પછી અત્યારે ઘણી બધી બીજી યુનિવર્સિટીઝ છે કે જેમાં કાસ્ટને પ્રોટેક્ટેડ કેટેગરી તરીકે મૂકવામાં આવી. કેમ કે અહીંયા મોસ્ટલી જેટલી પણ યુનિવર્સિટીઝ છે, અહીંયા જે સ્ટુડન્ટ્સ ભણે છે એમાં મોટાભાગે તમે જોશો કે માર્જિનલાઇઝ કમ્યુનિટીઝથી ખૂબ ઓછા લોકો અહીંયા સુધી પહોંચી શકે છે, જેમની પાસે એક્સેસ છે, જેમની પાસે ઇંગ્લિશ એજ્યુકેશનનું એક્સેસ છે, જેમની પાસે પૈસા છે અહીંયાની ડોલર્સમાં ફી ભરી શકવાના, એ લોકો અહીંયા સુધી પહોંચે છે. અને એમાં આપણા વિદ્યાર્થીઓ જે પોતાનું મેરિટ બતાવીને અહીંયા સ્કોલરશિપ લઈ અને અહીંની યુનિવર્સિટીઝની કમ્પિટિટિવ સ્કોલરશિપ જે આખા વર્લ્ડના વિદ્યાર્થીઓ સાથેની કોમ્પિટિશનમાં આપણે ગ્રેબ કરીને પહોંચે છે. સો એટલે એ મૂવમેન્ટ જે છે એજ્યુકેશન મૂવમેન્ટ, એ બંને રીતે લાઈક પોલિટિકલી અને એજ્યુકેશનલી આપણા વિદ્યાર્થીઓ અને અહીંના સિટીઝન્સ છે, જે અહીંયા ઇમિગ્રન્ટ્સ છે, જે ઇન્ડિયન સિટીઝન્સ છે ને અહીંયા રહે છે, એ બધા લોકો કરી રહ્યા છે. સો યા ધીસ ઇઝ લાઈક ધ પોલિટિકલ સિનારિયો રાઇટ નાઉ ઇન યુએસ. પણ અને તમને ખબર જ છે કે 132 કન્ટ્રીઝમાં આ વર્ષે 14 એપ્રિલ જે છે એનું સેલિબ્રેશન થયેલું. સો ધીસ ઇઝ લાઈક કે જ્યાં જ્યાં જે રીતે બાબા સાહેબે કહેલું કે જ્યાં જ્યાં હિન્દુ એ માઇગ્રેટ કરે છે, કાસ્ટ લઈ જાય છે, એમ જ્યાં જ્યાં આંબેડકરાઇટ જાય છે ત્યાં એન્ટી કાસ્ટ લઈ જાય છે. અને એ રીતે જ આખી મૂવમેન્ટ છે એ સ્પ્રેડ થઈ રહી છે. ધીસ ઇઝ લાઈક, અને આનું પાર્ટ બનવા મળી રહ્યું છે એનું એ અવસર જે છે એ જસ્ટ બીકોઝ ઓફ બાબા સાહેબ. અને આ ક્ષણ જે છે એટલી બધી અદ્ભુત છે, મજા પડી રહી છે. યા સર્વ છે અને અમે અને ખાસ કરીને બીજા સેવા સમાજ ટ્રસ્ટ તમારો ખૂબ આભાર માની રહ્યું છે. અહીંયા અમે કેકનો કાર્યક્રમ રાખ્યો છે સેલિબ્રેટ કરવા માટે. તો હવે અમે ટૂંક સમયમાં એક કેક લાવવાના છીએ અને આ બધા જે મિત્રો અમારી વચ્ચે છે એમની વચ્ચે આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુના અનાવરણ પ્રસંગે તમે અમને જે લાઈવ કરશો એ વખતે અમે અહીંયા કેક કાપી અને આ કાર્યક્રમનું અમે સેલિબ્રેશન કરવાના છીએ મોલીગ્રાજ. અને એમાં તમારો જે ફાળો છે, તમારું જે યોગદાન છે, તમે અમને જે આ માહિતી પૂરી પાડી છે અને તમે જે આ લાઈવ પ્રોગ્રામના અમને સહભાગી બનાવ્યા છે, તો તમારું ખરેખર ગુજરાત સદા માટે ઋણી રહેશે અને આભારી રહેશે. એટલે ગુજરાતની વાત છે ને, કેવું છે કે અહીંયા તમે જેટલી સંખ્યામાં પંજાબી લેંગ્વેજની અંદર વાત કરતા લોકો કે મરાઠીમાં વાત કરતા લોકો જોઈ રહ્યા છો, એમ આંબેડકરાઇટ મૂવમેન્ટ જે યુએસની છે એમાં એટલું ગુજરાતી જે છે આંબેડકરાઇટ મૂવમેન્ટ એટલું અહીંયા સુધી નથી પહોંચી શક્યું. અત્યારે એક એવું ગુજરાતી ફેમિલી છે જે મને અહીંયા મળ્યું છે, એમનો હું પરિચય કરાવવા માંગુ છું. હું જસ્ટ એમને શોધી રહ્યો છું સાયમલ્ટેનિયસલી વાત કરતાં કરતાં. જે લોકો ન્યુયોર્કમાં રહે છે, પણ એ ફેમિલી મતલબ ખૂબ અલગ અલગ રીતે આંબેડકરાઇટ મૂવમેન્ટ સ્પ્રેડ કરે છે. અને અમે આજે જ અહીંયા મળ્યા અને પછી ગુજરાતીમાં એ ફોન પર વાત કરતા હતા અને પછી વાત થઈ કે તમે ગુજરાતી છો એમ. તો પહેલી વાર કોઈ ગુજરાતી જે છે એ મૂવમેન્ટમાં અહીંયા મળે છે. અને બાકી તમે જુઓ યુએસમાં
યુનાઇટેડ સ્ટેટ્સમાં એવું છે કે ગુજરાતી ડાયસ્પોરા જે છે, ગુજરાતી લોકો એ સૌથી વધારે માઇગ્રેટ થાય. પણ આંબેડકરાઇટ મુવમેન્ટ જે યુએસની છે એમાં સૌથી મિનિમલ રિપ્રેઝન્ટેશન છે એ ગુજરાતી લોકોનું. તો એનાથી શું ખબર પડે છે કે કોણ માઇગ્રેટ કરી રહ્યું છે, કેવા લોકો છે જેની પાસે એક્સેસ છે ને માઇગ્રેટ કરવાની. અને મતલબ અહીંયા એવું પણ છે કે આમાંથી ખૂબ બધા લોકો જે અહીંયા હાલ સિટીઝન છે, કામ કરે છે, એ બધા લોકો ભણવા માટે માઇગ્રેટ થયા હતા, ભણવા માટે અહીંયા પહોંચ્યા છે અને પછી અહીંયા કામ કરવા લાગ્યા છે. સો એ પણ છે કે આપણે ગુજરાતી તરીકે એ પણ વિચારવું પડે એવી કન્ડિશન છે કે આપણે કોમર્સ અને બિઝનેસ અને તરત જ નોકરી મળી જવી જોઈએ, અને એવા બધા જે આપણું જે ડોમિનન્ટ ગુજરાતી બન્યા કલ્ચર છે એની ઇમ્પેક્ટ આપણા દલિતો પર પણ થઈ છે, ગુજરાતી દલિતો પર થઈ છે. અને એના લીધે આપણે મોસ્ટલી આ પ્રકારના એજ્યુકેશન લેવા માટે આપણા બાળકોને બિલકુલ પ્રમોટ નથી કરતા. તો એ પણ મારે અહીંયા રેઝ કરવું છે કે આ એક એવું પ્લેટફોર્મ છે કે વી નીડ ટુ થિંક અબાઉટ ધેટ એઝ વેલ. એ ગામે ગામ આ સંદેશો પહોંચશે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જે શિક્ષણ પ્રત્યેનો લગાવ હતો, અને હવે આપણે માત્ર સરકારી નોકરીઓ પ્રત્યે આપણે ભરોસો રાખવાના નથી, પરંતુ બિઝનેસની અંદર અને બીજા ઉચ્ચ એજ્યુકેશનમાં પણ આપણે આગળ વધીએ. અને તમે જે ગુજરાતની વાત કરી છે કે અમેરિકાની અંદર માઇગ્રેટ થઈને જે ગુજરાતના લોકો આવે છે પણ બાબા સાહેબની મુવમેન્ટ સાથે જોડાયા નથી, પણ હવે ધીરે ધીરે ગુજરાતમાં પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની મુવમેન્ટે જોર પકડ્યું છે. અને હવે જે લોકો ખરેખર વિદ્વાન લોકો હતા, જે ઘરમાં સુધી બેઠેલા હતા, એ હવે ઘરની બહાર નીકળ્યા છે અને બાબા સાહેબની જે મુવમેન્ટ હતી એ મુવમેન્ટને સ્વીકારવા માંડ્યા છે. અને એ પોતે પણ ઘરે ઘરે જઈ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જે મુવમેન્ટ છે, કારણ કે અત્યારે બહુજનો માટે ભારતની અંદર સંવિધાન બચાવવું એ એક ટોપની પ્રાયોરિટીનો એક પ્રશ્ન છે. અને તમે જે વાત કરી છે એમ કે હવે જે ગુજરાતથી લોકો આવશે એમને અમે એક સંદેશો આપીશું કે તમારા જેવા નવયુવાનો પણ જો બાબા સાહેબની મુવમેન્ટમાં જોડાય શિક્ષણના સાથે, તો ગુજરાતનો વધારે ઉત્કર્ષ થાય એવી મારી લાગણી છે. અમારી વચ્ચે ઘણા બધા બીજા પણ મિત્રો અહીંયા મૌલિકરાજ બેઠા છે, તો હું એમની વચ્ચે જવા માંગુ છું અને એમનો પણ સંદેશો લેવા માંગુ છું. સોનારા સાહેબ અમારા એક ટીચર છે, હું એમને કહીશ કે સોનારા સાહેબ આજના આ પ્રસંગે શું કહેવા માંગો છો? પહેલા તો અહીંયા આવીને ખૂબ આનંદ થયો, ખૂબ ખુશી થઈ કે આટલો મોટો અવસર જય ભીમ ગુજરાત ડિજિટલ અને મૌલિકભાઈના માધ્યમથી અમને જે નિહાળવા મળી રહ્યો છે એનો ખૂબ ખૂબ આનંદ થાય છે. જય ભીમ, નમો બુદ્ધાય. મૌલિકરાજ બીજા જ એક મારા શિક્ષક મિત્ર છે નિલેશભાઈ આદરેજા, એ ગુજરાતના ટોપ આચાર્યમાં એમનું નામ છે, એવા નિલેશભાઈને કહીશ. જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ. અને આજે આ જબરજસ્ત કાર્યક્રમ જેનું લાઈવ પ્રસારણ આશરે લગભગ 50 થી 70 વ્યક્તિઓ નિહાળી રહ્યા છો, અને આપ જ્યારે એના માધ્યમ બની રહ્યા છો ત્યારે અમે ગર્વ અને હર્ષની લાગણી અનુભવીએ છીએ. અને ખાસ તો એ જ કે જય ભીમ ડિજિટલ ગુજરાતના માધ્યમથી તમામને કહેવા માંગુ છું કે આ પ્રકારના કાર્યક્રમોમાં આપણે સહભાગી થઈ વધુ ને વધુ લોકો સુધી આપણો આ મેસેજને આપણે પહોંચતો કરીશું. અમારી વચ્ચે આ જય ભીમ ગુજરાત ચેનલના મુખ્ય વ્યક્તિ એવા તુષારભાઈ છે. તુષારભાઈ, આપ શું કહેશો? જય ભીમ સાથીઓ. અને મૌલિકભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આજે તમારા માધ્યમ થકી અહીંયા ગાંધીનગરની અંદર અમે આ બતાવી રહ્યા છીએ. અને આજે જે કામ થયું એ ખૂબ જ અદ્ભુત કામ છે આપણું, કે આપના કારણે અમે અહીંયા બેઠીને ત્યાંથી બાબા સાહેબની મુવમેન્ટને અમે લાઈવ જોઈ શકીશું. અને આપણે જે મુલાકાત કરાવી ત્યાંના લોકોની, એનાથી અમને ખૂબ પ્રભાવિત થયા. અને ત્યાંના લોકોના સંપર્કથી આપણે ત્યાં યુએસ માટે પણ આઈ થિંક ઘણા લોકો જઈ શકે એવી વ્યવસ્થા થઈ શકે. આવનાર સમયમાં અહીંના સ્ટુડન્ટો જે છે એમને મદદ થઈ શકો એવી વ્યવસ્થા થાય એવી હું ઈચ્છા રાખીશ. જય ભીમ. મૌલિકભાઈ, ખૂબ ખૂબ આપનો આભાર. તમે બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુનું અનાવરણ થાય ત્યાં સુધી અમે અહીંયા કેકનો પણ કાર્યક્રમ રાખવાના છીએ. અને સાથે સાથે આ જે જગ્યા છે ત્યાં વોશિંગ્ટન ડીસીમાં એનું સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી જે નામ આપ્યું છે એના વિશે શું કહેશો મૌલિકભાઈ?
હા મૌલિકરાજ હેલો કાકા. એ બાબતે આપનું મંતવ્ય. કાકા એવું કરી શકાય કે થોડી વાર માટે હું પોઝ થઈ જાઉં અને તમે કન્ટિન્યુ કરો, અને જેવો આ પ્રોગ્રામ શરૂ થાય એટલે હું ફરીથી લાઈવ શરૂ કરું. આજ લિંક પર હું એડ થઈ જઈશ, પણ જસ્ટ શું કહેવાય, થોડી વાર માટે હજુ સુધી ગેધરિંગ પૂરું નથી થયું, શરૂ નથી થયું, ત્યાં સુધી પોઝ કરીએ તો કેવું? અમને લાઈવ બતાવજો, પૂર્ણ કરીશું. ફરીથી કહેશો? હેલો. બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુનું જે અનાવરણ થાય, એ પ્રતિમાને ખુલ્લી મુકાય ત્યાં સુધી આપ અમને થોડુંક લાઈવ બતાવજો. પછી અમારો કાર્યક્રમ પણ અહીંયા અમે સમાપ્ત જાહેર કરીશું, પૂર્ણ જાહેર કરીશું. ઓકે ઓકે, હા. પણ હજી છે ને અહીંયા કાર્યક્રમ શરૂ થશે પહેલા આ સ્ટેજ પર, અને એમાં વાત થશે એ સમયે હું ફરીથી જોઈન થઈશ એમ કહું છું અહીંયા, જસ્ટ થોડી જ વારમાં જેવું શરૂ થાય, અને પછી અનાવરણ થશે. હા, એના પછી થશે. હા, તો જસ્ટ 5-10 મિનિટનો મને પોઝ આપો, હું તરત ફરીથી જોડાઉં છું. આજે અમેરિકામાં જે આજે બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુનું અનાવરણ થઈ રહ્યું છે, જેનું નામ સ્ટેચ્યુ ફોર ઇક્વાલિટી, એટલે આજે સમાનતાનો દિવસ નક્કી કર્યો છે. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને તથાગત ગૌતમ બુદ્ધ, જેમણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આજે આ બુદ્ધ ધમ્મ અંગીકાર કર્યો, એની પાછળનું મુખ્ય કારણ એ હતું કે તેઓ જે વ્યવસ્થામાં હતા ત્યાં આગળ અસમાનતા હતી, અનટચેબિલિટી હતી, અન્યાય હતો, અત્યાચાર હતો, જુલ્મ હતું, શોષણ હતું, ભય હતો, ભ્રષ્ટાચાર હતો. આ તમામ બાબતોથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણા સમાજને એક માર્ગદર્શન આપ્યું, અને એક ઘટના એમણે એક સત્યાગ્રહ કર્યું. એ સત્યાગ્રહનું નામ હતું કાલારામ મંદિર. નાસિકની અંદર આવેલું કાલારામ મંદિર 2 માર્ચ 1930 દિવસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કાલારામ મંદિરના પ્રવેશ બાબતે એક સત્યાગ્રહ કરેલો. સાથીઓ, હજારોની સંખ્યામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાથે આપણા બહુજનો કાલારામ મંદિરના પ્રવેશ માટે ગયા. બાબા સાહેબની સાથે સમતા સૈનિક દળ નામનું એમનું એક ઓર્ગેનાઇઝેશન હતું, જે બાબા સાહેબ આંબેડકરના સુરક્ષા અને સલામતીનું કામ કરતી. જ્યારે કાલારામ એટલે નાસિકની અંદર આ કાલારામ મંદિર આવેલું છે. તમે ભારતમાં જનરલી જુઓ તો ભગવાન રામ જે કહેવાય છે, એ કહેવાતા રામનો એમનું જે સ્ટેચ્યુ હોય છે એ એકદમ વ્હાઇટ કલરના ખૂબ જ આક્રમક અને હાથમાં ત્રિશૂળ ને એવું સાથે બતાવેલા હોય છે, ધનુષ ને બાણ સાથે. કાલારામ મંદિરની અંદર ભગવાન રામનું જે સ્ટેચ્યુ છે એ બ્લેક કલરનું છે, એના પરથી એને કાલારામ કહેવામાં આવે છે. તો બાબા સાહેબ આંબેડકરે જ્યારે આ કાર્યક્રમ ડિઝાઇન કર્યો, નક્કી કર્યો, ત્યારે એ સત્યાગ્રહની અંદર 15,000 કરતાં પણ વધારે મહિલાઓ જોડાયેલી હતી. બાબા સાહેબ આંબેડકર જ્યારે સવારે નીકળ્યા ત્યારે નાસિકની અંદર એની જે બજાર છે એ બજાર સીધી છે, એટલે બાબા સાહેબની અધ્યક્ષતામાં જ્યારે આ સત્યાગ્રહ, આ રેલી નીકળી, ત્યારે ત્યાંના લોકલ જે લોકો હતા
જેને આપણે મનુવાદીથી પણ ઓળખીએ છીએ, અસમાનતાવાદીથી ઓળખીએ છીએ, એ લોકોએ બાબા સાહેબ આંબેડકરની આ રેલી ઉપર પથ્થરબાજી કરી, જેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પણ આ પથ્થર વાગ્યો. અને ઘણા બધા લોકોએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની સાથે જે સમતા સૈનિક દળ હતું, એ સમતા સૈનિક દળના જે કાર્યકર્તાઓ હતા એમણે છતરીઓ લઈને આવ્યા હતા. એ છતરીઓ ખોલી અને એમણે બાબા સાહેબ આંબેડકરને બચાવી લીધા. એ પછી આપણા મંદિર પ્રવેશમાં આપણને નહોતો, એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ આંદોલન 5 વર્ષ ચલાવ્યું. તેમ છતાં આનું કોઈ સમાધાન ના થયું. હા, 1 મહિનો સમાધાન, 1 મહિના પછી સમાધાન કર્યું. એમાં એવું નક્કી કરવામાં આવ્યું કે જે અસ્પૃશ્ય લોકો છે એ રામનવમીના દિવસે જે કાલારામનો રથ જે છે એ પહેલા અસ્પૃશ્યો ખેંચશે અને પછી બીજા લોકો આગળ વધશે. આ પરિસ્થિતિ, આ સમાધાન થયું. જ્યારે આ ઘટના મહિના પછી બનવાની હતી, એપ્રિલ મહિનાની અંદર 9મી એપ્રિલે, ત્યારે ત્યાંના જે મનુવાદી લોકો હતા એમણે આ રથને જ ગાયબ કરી દીધો અને જે સમાધાન હતું એ પડી ભાગ્યું. 5 વર્ષ પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એવું નક્કી કર્યું કે આપણે ગમે એટલું મનાવીશું, આપણે આ લોકોને આજીજી કરીશું, વિનંતી કરીશું, તેમ છતાં આ સમાજ આપણને હિન્દુ તરીકે સ્વીકારશે નહીં. અને એટલા માટે આજે 14મી ઓક્ટોબર 1935ના દિવસે નાસિકની બાજુમાં યેવલા ગામ છે, ત્યાં એક જાહેર સભામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એવું કહ્યું કે હું હિન્દુ તરીકે જન્મ્યો એ મારા હાથની વાત નહોતી, પણ હું હિન્દુ તરીકે નહીં મરું એ મારા હાથની વાત છે. આ સ્ટેટમેન્ટ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે 1935માં કહ્યું. અને એમણે ધમ્મ પરિવર્તન ક્યારે કર્યું? 14મી ઓક્ટોબર 1956ના દિવસે. આ સમાજને ધર્મ પરિવર્તન કરતા સમજાવતો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને 20 વર્ષનો સમય લાગ્યો. અને 20 વર્ષના અંતે 3,80,000 લોકો સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે નાગપુરની ધરતી ઉપર, જેને ચૈત્ય ભૂમિ કહેવામાં આવે છે, ત્યાં 3,80,000 લોકો સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આજના દિવસે ધમ્મ પરિવર્તન કરી અને આ દેશને, આ સમાજને એક સંદેશો આપ્યો કે જો તમારે માન, સન્માન અને સ્વાભિમાનથી જીવવું હશે તો તમારો જે મૂળ ધર્મ છે, આ દેશનો જે ધર્મ છે, જે માનવતાવાદી ધર્મ છે, જે સમતાવાદી ધર્મ છે, જે સમાનતાવાદી ધર્મ છે, જેમાં કોઈ અસમાનતા નથી, જેમાં અહિંસા છે, માન છે, સ્વમાન છે, એ ધર્મ છે બુદ્ધ ધર્મ છે. અને બુદ્ધના શરણમાં જવું પડશે. આપણે બધાએ આજે બાબા સાહેબને એટલા માટે યાદ કરી રહ્યા છીએ કારણ કે આજે બાબા સાહેબ આંબેડકરે નાગપુરની ચૈત્ય ભૂમિમાં આજે ધમ્મ પરિવર્તન કરી અને આપણા સમાજને સંદેશો આપ્યો હતો. આજે આપણે આપણા મહાન પુરુષ કે જેમણે 1376ની સાલમાં સંત રવિદાસનો જન્મ વારાણસીમાં થયેલો અને એમણે ગુજરાતના સરસઈમાં 15 વર્ષ ગુજરાતમાં સંત રવિદાસ આ ગુજરાતમાં રહેલા. એટલે ગુજરાતની ધરતી પાવન ધરતી છે. અને સંત રવિદાસે પણ એમના ઘણા બધા દુહાઓમાં આ જે બીજા ધર્મ કે જેને આપણને અસ્પૃશ્ય ગણ્યો, આપણા સાથે સતત દુર્વ્યવહાર કર્યો, એ ધર્મ ત્યાગ કરવા માટે સંત રવિદાસે પણ એક આંદોલન ચલાવ્યું, જે જન આંદોલન ચલાવ્યું. આજથી 14મી સદીમાં, 11મી સદીમાં આ જ ગુજરાતના એક પનોતા પુત્ર હતા વીર મેઘમાયા, જેણે રનોડાના, ધોળકા તાલુકાના રનોડા ગામના વતની હતા. એમણે પણ સામાજિક આંદોલન ચલાવ્યું. 14મી સદીમાં સંત રવિદાસે સામાજિક આંદોલન ચલાવ્યું અને એ મહાપુરુષોની જે વિચારધારા, એ જે જન આંદોલન હતું, એ જન આંદોલનને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાનમાં કન્વર્ટ કર્યું, હકના અધિકારમાં કન્વર્ટ કર્યું. છત્રપતિ શાહુજી મહારાજ આવ્યા, છત્રપતિ શિવાજી મહારાજ આવ્યા, સયાજીરાવ ગાયકવાડ આવ્યા, ઈવીઆર રામાસ્વામી પેરિયર આવ્યા, મહાત્મા જ્યોતિરાવ ફૂલે આવ્યા, બિરસા મુંડા આવ્યા, સાવિત્રીબાઈ ફૂલે આવ્યા, ફાતિમા શેખ આવ્યા. આવા કેટલાય મહાપુરુષોએ આ જન આંદોલન થકી મને અને તમને અધિકાર આપવા માટે આપણને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના માધ્યમથી આ હક અને અધિકાર મળ્યા છે. એ હક અને અધિકાર આજે આપણે જે ભોગવી રહ્યા છે, આજે આપણે અમેરિકાથી એક આ લાઈવ પ્રોગ્રામ જોઈ રહ્યા છીએ. તમે બધા અહીંયા ઉપસ્થિત રહ્યા. ટૂંક સમયમાં આપણી વચ્ચે આજના સેલિબ્રેશન માટે કેક આવી રહી છે. કેક આવે અને અહીંયા જ્યારે સ્ટેચ્યુનું અનાવરણ થશે અને ખુલ્લી મુકાશે પ્રતિમાને, એ પછી આપણો કાર્યક્રમ અહીંયા પૂર્ણ કરેલો જાહેર કરીશું. ત્યાં સુધી આપ અમારી વચ્ચે રહેશો એવી આશા સાથે જય ભીમ ગુજરાત આપણે ફરી એક વખત અભિનંદન આપે છે અને હું આપની વચ્ચે ફરી પાછી એક વખત આવી રહ્યો છું. હાર્દિકભાઈ, આપ આજના કાર્યક્રમ બાબતે શું કહેવા માંગો છો?
પ્લીઝ સર. જય ભીમ ડિજિટલ ગુજરાતમાં 50,000થી વધારે જોડાયેલા છે. એની સાથે ફેસબુકની અંદર પણ 5,000થી વધારે પ્રેક્ષકો જોડાયેલા છે. અહીંયા સંત રૈદાસ મંદિર ખાતે 50થી વધારે લાઈવ પ્રોગ્રામમાં ભાગ લઈ રહ્યા છે. એક હર્ષની લાગણી થાય છે કે જ્યારે અમેરિકામાં પ્રોગ્રામ હોય અને ગુજરાતમાં જોડાયેલું હોય તો ખુદ હર્ષની લાગણી અનુભવાય છે. ધન્યવાદ સર. મારી હા મોનિક રાજ વેલકમ. યસ. તો કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે ફરીથી. હા મોનિક રાજ. કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે કાકા, તમારું મ્યુટ કરી દો કે અહીંયા ઓડિયન્સને તમારો અવાજ સંભળાય છે. હા. તો અહીંયા થોડો કાર્યક્રમ થશે, પછી મૂર્તિ નું ઇનોગ્રેશન થયા પછી એક બીજી સ્પેસ પર મૂવ કરીશું અને ત્યાં કાર્યક્રમ થશે આગળનો કલ્ચરલ ઇવેન્ટ. તો આપણે ઇનોગ્રેશન સુધી તો હું લાઈવ છું જ અહીંયા. Thank you so much. Hello, everyone. Welcome. For those of you who traveled from overseas, welcome to the U.S. For those of you from other states, welcome to Maryland and the greater D.C. area. I want to take some time today to talk a little bit first about the importance and the symbolic value of what we're doing here today. And second, I want to tell a little bit about what it means to me personally, and then what it hopefully will mean to the broader community and the world. First, the importance of symbols. Symbols throughout human history have always been about showing the world that we were here, that we exist, and that we will be here, right? So, from the first cavemen to the biggest pillars. And so for us, as a community, this statue is very important. It shows that we are here, that we have arrived, and that whoever comes later will see that we were here and that we will be here. For me personally, coming to the US, I was 5 years old, and I remember that I knew who Ambedkar was, and my family visited at Columbia University, where Ambedkar had studied at one point, to go see a statue of his. And we found it difficult to find this statue. We looked, we walked all around the campus, and we finally found it in one library, and it was like a small figurehead. But that statue, the small one, had a symbolic value to us. It gave us a connection to this land that we had moved to. And I think this statue, which is much more prominent, which is huge, which is not hard to find, which is right by Washington, D.C., will have even more of a symbolic value, will give our community even more of a connection to this land and to the broader world. And so I want to note how important it is, how momentous it is that we've come here today, that we've gathered, and that we are going to, this is just the beginning, that we're going to unveil this statue and really show that we have arrived. So I welcome you to join me. And I also want to note one thing globally, historically. On this day, Ambedkar, back, in Nagpur, also made a symbolic gesture. He decided to convert to Buddhism. And that was important as a symbolic gesture to break out of this mental mindset of we are oppressed, that we have come into our own, that we have arrived and we're here to do something, change something, make moves. And that is what he did back in 1956. So, and he chose Nagpur because it is the geographic center of India. So similarly, we have chosen this location near Washington, D.C., to make a similar symbol, right? To make a similar point, that we are here, that we have arrived, and we're going to make moves. So with that, I would like to welcome Bunty Ji to make a few comments and really tie us back to the core values of what this day means to us, for our community, for Ambedkar,
and for the Buddhist community as well. They have cake there. So in Gujarat, they have the cake there, and they are going to cut when we are going to unveil the statue. Yeah. So there is a people there in Gujarat. They're like they seated and they have like the share screen with us. So I'm live and yeah, all of them are watching us from there. Yeah. So they have like Jai Bhim celebration US. Wow. Yeah. અંદર હવે ઇનોગ્રેશન કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે. સમગ્ર ગુજરાત આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જે વોશિંગ્ટન ડીસીના મેરીલેન્ડ વિભાગમાં આવેલી We have more than 6 hours to talk. 20 કિલોમીટર દૂર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું આ સ્ટેચ્યુનું અનાવરણ થઈ રહ્યું And છે. everyone behind the back also. એનું લાઈવ Just for a moment of જોઈ quietness. રહ્યા છીએ આપણે. બસ આપની Breathe સામે through આપની your સમક્ષ nose and breathe out through your વોશિંગ્ટન nose. ડીસી. As you're breathing in and આજે out, અમે જય remind ભીમ ગુજરાત yourself that તરફથી I'll be અને okay. ભદ્રેશ I'll be all right. વાળા I'll સાહેબ be fine. વકીલો તરફથી આજે આ સેલિબ્રેશન I'm કરવા માટે અહીંયા blessed કેકનું with my કેક લાવ્યા છે. family, with my તો friends, ભદ્રેશ with my વાળા સાહેબનો relatives, પણ અમે everyone. આજના દિવસે આભાર વ્યક્ત And as કરીએ you છીએ અને breathe જય out, ભીમ ગુજરાત અને સમગ્ર let it રવિદાસ go. આજ Anything that's સંસ્થાન bothering તરફથી you, પણ અમે unnecessary આભાર વ્યક્ત conflict કરીએ and છીએ. tense, anything happen, just let it go. Breathe long in breath and slow out breath. One more time. Slow in breath and slow out breath. Okay, can you stay silent for about 5 minutes? I don't need you more than 5 or 6 minutes. Okay? Behind the back people. Namo Buddhaya, Jovi, and good afternoon. This is the moment. This is our moment. This is your moment. And this is everyone's moment. Finally, Dr. B.R. Ambedkar, or Baba Saheb as we dearly call him, is here in Washington, D.C., in America, to give us a hope, to give us a strength, to give us liberation and message of equality. My name is Bante Rewata Dhamma. Sometimes I'm known as a nomad monk. So there's the stories. I have a friend in Texas, a Laotian monk. And he doesn't know the meaning of nomad. We had a retreat in Hawaii. After 2 years later, we met in Boston, actually earlier this year. He said, don't you get ever angry? Don't you get mad? Because he doesn't understand nomad. Nomad means no angry. No mad. That's not what I mean. I live my life as a nomadic life every 2 weeks in different places, in different locations, wherever Dhamma needed to plant the seed, I am there. And finally, I'm here at AIC to plant the seed of the Dhamma, to plant the message of equality and liberation that we received from the Buddha and also from Baba Sahib. And I'm also the spiritual teacher, so advisor to the AIC. And on behalf of AIC, in this chill morning, I would like to invite everyone for a warm welcome. Thich Nhat Hanh, one of the globally respected Dharma teachers from Vietnam, and he said, if you want to give something, give your present. I repeat, if you want to give something, give your present. So thank you for coming, giving your blessing, your grace, and most importantly, your presence. We're deeply humbled and very grateful for coming. And also, I would like to thank you also, Venerable
Naminda from Philadelphia, driving all the way from, I think probably around 5, 6 o'clock. Despite he's busy in Philadelphia, he's our most senior monk. And now you know me now. If you don't know me, you can look at Facebook, Instagram. My mom's called me cyber monk, techno monk. I have no idea why she calls me. She's also my adopted mom. Okay, he lives in Colorado. Next to me, Banteng Yanaro Kita also. He came from all the way from Texas also to support you, to give you blessing also. And likewise, we have Venerable Bodhi him also, a Telugu speaking monk. Currently, he lives at Washington, I think one of the Sri Lankan temple in Maryland. This is not a religious event. This is a communal community event. Nonetheless, every event and every occasion in the Buddhist tradition, either religious or cultural event, we begin with a religious note. So we will start with giving Poncho, also taking the Poncho by the lay Buddhists. As a monk, as a religious teachers, and I will administer the 5 precepts to remind ourselves the basic goodness that we have inherently within ourselves, that we're kind, we're caring, we're compassionate. Those are inherently in ourselves. Somehow it's happened, it contaminated, corrupted by our 6th sense too. For those who are non-Buddhists, I would like to request you to observe to see what we are doing. We don't have to do anything, just see how we are doing. Pankaj, Mohesh, or who else? Rupali and Tripti, is it? Okay, Sanjay, Kon? Okay, please Ian. आ जाइए आप लोग ऊपर और वहां से कर रहे हैं आप लोग आ जाइए दूसरे माइक दीजिए उन लोग को है माइक तो 4 है ना there's 4 mics so मेरा हिंदी इतना अच्छा नहीं है my Hindi is not so good and people in here usually taught me how to speak Hindi within 2 years I've learned very quickly Hindi. Probably my brain has damage. Sorry, that's the monk's humor. You know, I don't want to get too intense. Let's bring some humor. Okay. Ajay. Okay. On behalf of all the participants here, Bante, we are going to request for Khama Yachana and Panchashil Yachana. Okas vandami bhante dvaratayena maya katam sabba paradham khamatu me bhante dutiyampi okas vandami bhante dvaratayena maya katam sabba paradham khamatu me bhante Tatiyampi okasa vandami bhante dvaratayena maya katam sabba paradham khamatu me bhante. Sadhu sadhu sadhu. Yamahang vadami tang vadetha. Bhante. Namo tassa bhagavato arahato samma sambuddhassa. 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 Buddhang saranang gacchami. Buddhang saranang gacchami. Dhammang saranang gacchami. Dhammang saranang gacchami. Sanghang saranang gacchami. Sanghang saranang gacchami. Tutiyampi buddhang saranang gacchami. Tutiyampi buddhang saranang gacchami. Tutiyampi dhammang saranang gacchami. Tutiyampi dhammang saranang gacchami. Tutiyampi sanghang
शरणं गच्छामि द्वितीयम्पि संघं शरणं गच्छामि तृतीयम्पि बुद्धं शरणं गच्छामि तृतीयम्पि बुद्धं शरणं गच्छामि तृतीयम्पि धम्मं शरणं गच्छामि तृतीयम्पि धम्मं शरणं गच्छामि तृतीयम्पि संघं शरणं गच्छामि तृतीयम्पि संघं शरणं गच्छामि तिसरणगमनं परिपूर्णं आं घण्टे पाणातिपाता वैरमणि सिक्खापदं समादयामि पाणातिपाता वेरमणि सिक्खापदं समादयामि आदिन्नादाना वैरमणि सिक्खापदं समादयामि अदिन्नादाना वेरमणि सिक्खापदं समादयामि कामेषु मिच्छाचारा वैरमणि सिक्खापदं समादयामि कामेषु मिच्छाचारा वेरमणि सिक्खापदं समादयामि मुसावादा वैरमणि सिक्खापदं समादयामि मुसावादा वेरमणि सिक्खापदं समादयामि सोरामेरिया मज्जपमदत्ताना वैरमणि सिक्खापदं समादयामि सुरामेरय मज्जपमादठाना वेरमणि सिक्खापदं समादयामि साधु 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 तिसरणेन सह पञ्चशीलं धम्मं साधुकं अपमादिना शीलं सम्पदेथा आं वन्दे साधु साधु साधु. Dr. Ambedkar was a deeply religious person, at least in later in his life. He was a thoughtful Buddhist. His conversion into Buddhism is not just a historical moment, but an inspiration to walk in the path of the Buddha. His conversion into Buddhism was not only the moment of social emancipation from suppression, marginalization, but also revitalization of Buddhism in India in his time, and to create an enlightened society. Thus, we call him Bodhisattva Ambedkar. Bodhisattva is a spiritually heroic person who who sacrificed his life for the welfare of others and social emancipation, which is driven by a great compassion and active kindness. So on behalf of AIC and every Buddhist in this room, I would like to request Venerable monks to offer a blessing and prayer to AIC for prosperity, for success and longevity of AIC, and for us, so that we can practice the Buddha Dhamma and also walk in the path of Bodhisattva B.R. Ambedkar. સાથીઓ બસ હવે એક છેલ્લી મુમેન્ટ છે જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જે અનાવરણ ક્ષણ આવી ઐતિહાસિક ક્ષણ છે કે જે ઐતિહાસિક ક્ષણની આપણે 2 કલાકની રાહ જોતા હતા એ ઐતિહાસિક ક્ષણ હવે આપણી વચ્ચે ઉપસ્થિત થવાની છે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જે વોશિંગ્ટન ડીસીની અંદર એટલે કે અમેરિકાની રાજધાની જે છે એ રાજધાનીથી માત્ર 20 કિલોમીટરના અંતરે ભારતના મહામાનવ વિશ્વના મહામાનવ
અને સમતાવાદી વિશ્વ વિભૂતિ તથાગત ગૌતમ બુદ્ધના એટલે કે બોધિસત્વ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું આજે આ સ્ટેચ્યુનું અનાવરણ થવાનું છે. જે સ્ટેચ્યુનું નામ આપ્યું છે સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી, સમાનતાનું પ્રતીક, સમતાનું પ્રતીક, નૈતિકતાનું પ્રતીક, એકતાનું પ્રતીક, મૌલિકતાનું પ્રતીક એટલે ડોક્ટર ભીમરાવ આંબેડકર, જેને આજે વિશ્વ એક એવી નજરથી જોઈ રહ્યો છે કે જે એક ભારતની અંદર આ વ્યક્તિની ગણના થઈ કે ન થઈ, એમને સ્વીકાર્યા કે ન સ્વીકાર્યા, પરંતુ આજે સમગ્ર વિશ્વએ એવું માન્યું છે કે ભારતની આ મહાન વિશ્વ વિભૂતિ એટલે ડોક્ટર ભીમરાવ આંબેડકર. અને જ્યારે વિશ્વની અંદર જ્યારે આપણા આ મહામાનવની એક એવા વ્યક્તિ તરીકે ગણના થતી હોય કે જે વિશ્વનો શ્રેષ્ઠ વ્યક્તિ કે જેણે આ દેશને અને વિશ્વને સમાનતાનો સંદેશો આપ્યો છે, એવા બોધિસત્વ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના આજે અનાવરણ સ્ટેચ્યુના જે કાર્યક્રમની અંદર આપ સૌ અહીંયા જય ભીમ ગુજરાત ચેનલ તરફથી ઉપસ્થિત થયા છે. અને ખાસ કરીને અહીંયા કે જે આ ગાંધીનગરની અંદર સેક્ટર 6 માં આવેલું સંત રોહિદાસ સ્મારક જે ટ્રસ્ટ છે, જે હું આપને બતાવવા માટે જઈ રહ્યો છું. આ વિશાળ ટેમ્પલ જે છે એ સંત શ્રી શિરોમણી રોહિદાસનું છે કે જે અહીંયા ગુજરાત અને સમગ્ર ગાંધીનગરમાં અને ગુજરાતના તમામ લોકો અહીંયા આવે છે, જેમના માટે અલગથી અલાયદી રહેવાની વ્યવસ્થા પણ કરી છે. અને અહીંયા આજે આપ જોઈ રહ્યા છો મારી સામે આ બાજુ આપ બતાવી શકો છો કે આ સંત રવિદાસની જગ્યા છે, ત્યાં ગુજરાતના હજારો લોકો, લાખો લોકો અહીંયા નતમસ્તક કરવા માટે આવે છે. અને સંત રવિદાસે જે જન આંદોલન આજથી 14મી સદીમાં જે શરૂ કર્યું, એ જન આંદોલનના પ્રારંભીકો, પ્રેરણાઓ અને એ આંદોલનને આગળ ધપાવનારા એ મહાનુભાવો, એ બુદ્ધિજીવીઓ એ અહીંયા બેઠા છે કે જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો આ સ્ટેચ્યુનું જે અનાવરણ થવાનું છે એને નિહાળી રહ્યા છે. બસ હવે થોડી ક્ષણોમાં આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના કાર્યક્રમને આપ જોઈ રહ્યા છો. આપણી વચ્ચે અહીંયા કેક પણ લાવ્યા છે અને જો એ કેકનું પણ આપણે અહીંયા સેલિબ્રેશન કરીશું. મને વિશ્વાસ છે કે આપ સૌ અહીંયા કાર્યક્રમમાં જોડાશો. બસ હવે આપ જોવો, લાઈવ જોઈ રહ્યા છો કે એક ઘડી નજીક આવી રહી છે, બુદ્ધ વંદના થઈ છે. વિશ્વની અંદર બુદ્ધ એમ કહે છે, ભારતમાંથી જે લોકો જાય છે વિશ્વમાં એવું કહે છે કે અમે બુદ્ધના દેશમાંથી આવ્યા છે. એવા મહાન ક્રાંતિકારી તથાગત ગૌતમ બુદ્ધના આપણે વંશજો છીએ. અને આજે અહીંયા બુદ્ધ વંદના દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અનાવરણના કાર્યક્રમને ખુલ્લું મૂકતા પહેલા એ પ્રેયર કરવામાં આવી છે. અહીંયા હજારોની સંખ્યામાં આજે વોશિંગ્ટન ડીસીની અંદર અલગ અલગ દેશોમાંથી લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. આપ જોઈ રહ્યા છો આપણા મૌલિક રાજ કે જે ગુજરાતના છે, ગાંધીનગરના છે, એમણે આપણા લાઈવ કાર્યક્રમ બતાવવા માટે એમણે જે પ્રયાસો કર્યા છે એ સરાહનીય છે. અને હંમેશા જય ભીમ ગુજરાત ચેનલ અને શ્રવણ આગાજ ચેનલે જેમનો સાથ અને સહયોગ આપ્યો છે, સાથે સાથે અમારી A3 ક્લબના પણ સાથ અને સહયોગ મળ્યો છે, એ બધાનો હું આભાર વ્યક્ત કરું છું. હવે આ અનાવરણ થયા પછી મને આપણા મિત્રોને કહીશ કે આપણે કેકનું સેલિબ્રેશન કરીએ. સેલિબ્રેશન કરીશું બધા ઉભા થઈ. हाँ मौलिक राज, हेलो हेलो मौलिक એ પોતે પણ ત્યાં પરફોર્મન્સ કરવાનો છે મૌલિક એમ સ્ટેજ ઉપર. હા Let's move on. And this point I would like to invite Gaurav Putania. Gauravji, please be on stage so that we can have a panel discussion on South Asian diaspora and global Ambedkarism. I also would like to remind that at 12 o'clock we'll be unveiling the statue. After unveiling of the statue, we'll be moving to Grace Event Center. Rest of the program will be
done at that venue. Gaurav, please. Thank you, Maheshi. Thank you, Maheshi. And welcome everyone again. Welcome to our new home, AIC, where we are having, creating a new space for our Ambedkar. Let me thank everyone for coming, driving all the way from different parts of the country. Uh, I want to thank all of you, each one of you, all the AIC members on behalf of the AIC family we call, and I welcome you to this historic event, which is the 11th annual program of AIC, and it started in 2012, and now in 10 years, we have made this a joint project. So now let me, as we are remembering our Baba Sahib, I also want to thank all those people who came and also who were not able to make it here. My one of our guiding force. Silence, please. Okay. Now let me name those people who could not make it. One of our very important guiding force, Professor Vivek Kumar from JNU Delhi. He was supposed to come and he couldn't come, but he sent his warm wishes to us, and he's here with us. And there are so many other people. The list is long, but I just want to thank each one who are here or not here with us, but they are here with us in their wishes. So let's me call on stage some of મિત્રો our આપણે honorees અહીંયા today. કેક કાપવાનો Many of કાર્યક્રમ these શરૂ કરીએ કારણ કે મને members લાગે of our છે કે family. કેકનો ટાઈમ So જશે. some are new members, આપણે some are શરૂ older કરીએ છીએ members. બધા Let's મિત્રોને હું start વિનંતી with કરીશ one of કે તેઓ અહીંયા આવે our અને sister of our ભદ્રેશભાઈ movement, વાળાસર અને વડીલો Saraswati, અમારા મિત્રો આજે Saraswati આજના Kaveri કાર્યક્રમમાં Saraswati. સહભાગી થયા છે. જય ભીમ ગુજરાત Saraswati, જે લોકો સહયોગ આપી રહ્યા છે અહીંયા Saraswati, can we hear? મોબાઈલને Oh, તમે okay. Okay, she's coming. So now let me call another member and let's give him a big round of applause. Dr. Jeremy Rinker from University of ખાસ North આજે Carolina, ડોક્ટર Greensboro. બાબા સાહેબ આંબેડકર Dr. Jeremy Rinker has been setting our movement in Maharashtra and he's been making all these universities using Ambedkar study. And a very vocal voice in academia has been doing some projects. He will contact you regarding his project. He's been studying us. So it's a great honor. Another person I have, a new member in the family, Professor Malini Ranganathan from American University, Washington, D.C. યસ મિત્રો Malini આપણે સેલિબ્રેટ કરી રહ્યા છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના આજે એ is a 68માં political કે આજે geographer આજના દિવસે studying ડોક્ટર બાબા સાહેબ ecology આંબેડકરે and મોટી right now ધર્મ વિસ્તાર working કર્યો on અને her book અમેરિકાના CAS, and you will see her work વોશિંગ્ટન soon. ડીસી ની અંદર She has જે worked બાબા સાહેબ on the આંબેડકરનું area of સ્ટેચ્યુ આજે capitalism અનાવરણ and થયું caste. છે એના So this સન્માન is welcome Malini. Let's give her a big applause. સ્મારક ભવનની અંદર And Saraswati is here. Now, અહીંયા ઉપસ્થિત રહ્યા yeah, અને આટલી વિશાળ સંખ્યામાં so આ Saraswati કાર્યક્રમ is આપણે back. સેલિબ્રેટ કરી રહ્યા છે જય ભીમ ગુજરાત ચેનલ આપનો આભાર વ્યક્ત So કરે some of us are અને meeting આજે for the first time. Okay. So કારણ કે મહિલાઓ માટે Malini, ખાસ please have a seat. And મહિલાઓ Saraswati. So, so Saraswati is સમગ્ર a વિશ્વમાં unique સૌથી mother વધારે and has a lot of responsibility, but these are all with her. We know her struggle. Okay. Now the other person we have a new member in our family, Professor Dr. Pureen Somani, and she came all the way from UK. And Pureen, welcome. Welcome, Pureen. Okay, so we will have a conversation with them and learn about their work and see what is going on in academia about our movement. How are we linking this whole struggle with that? But I know that so many people are still coming. Also, I request you to keep the decorum and maintain a silence. We have to hear them
and hear them loud. And this is the story. Let me start. So while I was driving this morning to this place, and I was hosting my friend Ashok Das from Dalit Dastak, who is with us. So I could not resist writing because it is such a beautiful, such a historic event. And as a poet, I could not resist writing one line for today's event. So may I say that? May I recite that? So now think of that how beautifully we are all dressed and gracing this occasion. And where have we come from? I mean, I have met many of the senior Ambedkarites and understood their struggle for justice, their struggle to survive. And that is what actually makes us Ambedkarite, that we are always here struggling અમેરિકાના for નોર્થ dignity. અમેરિકાના વોશિંગ્ટન ડીસીની બાજુમાં I જે આજે apologize that it is in બાબા Hindi, સાહેબ just આંબેડકરના two સ્ટેચ્યુ lines, but જે અનાવરણ થઈ રહ્યું છે એનું okay, so then someone can translate. Okay, okay, fine. Let me do સંત that. Okay. રવિદાસ So, સંસ્થાન તરફથી થઈ રહ્યું છે અને so go શ્રવણ ahead, આઘાત please. તરફથી થઈ રહ્યું છે એથી ક્લબ તરફથી થઈ कि રહ્યું છે આ સર્વને હું આજના આ अभी तुमने કાર્યક્રમમાં हमारे जुनून की अभी तुमने हमारे जुनून की इंतहा देखी कहाँ है? ફરી આભાર માનું अभी છું तुमने हमारे जुनून की इंतहा देखी कहाँ है? નિહાળી રહ્યા છો अभी મિત્રો तो આ કાર્યક્રમ विचारों में અમેરિકાથી લાઈવ उन्माद થઈ રહ્યો है, છે अभी तो किस्सों में जवानी है, अभी तो विचारों में उन्माद है, अभी तो किस्सों में जवानी है, और ये जो बरस रहा है आसमान से, और ये जो बरस रहा है आसमान से, तुम्हें लगता है पानी है, तुम्हें लगता है पानी है, कभी हमारे यहाँ आओ, हमारे आंसुओं को छूकर देखो, पानी के लिए सदियों से लड़ी इस लड़ाई की ये कहानी। क्या बात है बाकी कोई આવજો કોઈ રહી ના જાય હો इसी के साथ दूसरी लाइन भी सुना दूं भाई। क्या बात है So, जिंदाबाद so एक बार और हाँ, तो ये जो बरस रहा है आसमान से, तुम्हें लगता है ये पानी है, कभी आओ हमारे यहाँ, हमारे आंसुओं को छूकर देखो, पानी के लिए सदियों से लड़ी इस लड़ाई की ये कहानी है। और ये इतनी खूबसूरती से तराशे हुए पत्थर में, इतनी खूबसूरती से तराशे हुए इस पत्थर में ये जो आदमी चश्मे पहने खड़ा है, इतनी खूबसूरती से तराशे हुए इस पत्थर में ये आदमी जो चश्मे पहने खड़ा है, इसका एक एक इंच हमारे जिंदा होने की निशानी है। क्या बात है वाह Thank you all. Well, with that, let me start with all our panelists, and let me start with some of the questions I'm going to ask them. So here we are trying to understand the Ambedkarite movement in the US and all around. Okay, so it is working on it. Okay, so now let me start with our one of our senior research leader, Professor Jeremy. So Jeremy has been studying one of the. Jeremy, would you like to also tell a little bit about your work and what you gain and how you now imagine Dalit movement? You have been studying for past almost 15 years now. So I want to hear from you. How do you envision the Ambedkarite movement in India and here? This is a global. How do you map this global movement, Jeremy? And I apologize. My throat is a little bad from a cold that I'm getting over. So, Jai Bhim, everyone, and thank you. JB. Hello. It's better. So that's a huge. To be close, yeah, okay. So
It's a huge question to ask, Gaurav. Thank you for inviting me to this, and thank you all for this wonderful symbolic day of unveiling Baba Saheb in front of us. I think this will be a great signpost for many years to come. I would say that, so I've been, I'll first say a little bit about who I am. Some of you may know me, some of you don't. I teach at the University of North Carolina, Greensboro, in the Department of Peace and Conflict Studies. And so I've always been interested in the conflicts over caste, right? Trying to understand how we can bring parties together to dialogue about issues that are affecting them, and particularly issues revolving around caste. So I've been studying caste in the US, in India. I was just on a Fulbright in India for the last 4 months, returned from Pune from Symbiosis University back to my university. And in those experiences, I would say it's a huge, talk louder, okay. So in those experiences, I would say that the thing that I've noticed the most is the passion, and the passion in your words just now reminds me of the energy of this movement and the presence of us being here. In my field, we often talk about praxis, theory-informed practice, and practice-informed theory. And so I would argue that we very much have theoretical and practical elements of social movement, of ambedkarite movement, that we can bring together to push this movement to a more global perspective. Unfortunately, I think the movement sometimes operates in the US and in India kind of differently. There are things happening here that people there don't understand, and there are things happening there that people here don't understand. So my call would be to push for an understanding of the dynamics of praxis, theory and practice together. Okay. Oh, thank you, Jeremy. That's a good. And I will get back to you on what is this difference that you see. Good. I'll get back to you. But now, Shashwati, and you know Shashwati has been part of our AIC family since beginning. So Shashwati is about to complete her PhD from the University of Maryland. Woo-hoo! So her dissertation focused on how caste context impacts local conflict, women's work, and children's education. And she was a Fulbright fellow in 2018-19 in Andhra. So, Saraswati, how do you, as a younger scholar, look at this movement that you have been closely associated through your family? Thank you for that question. So my research is on specifically looking at how Dalit women are impacted in India, but my lived experience is as a Dalit woman in the US in the ambedkarite movement, right? So I, like Jeremy, have sort of two different views of what I see going forward. And so I guess really for the US movement, what I see as being the most impactful thing for ourselves is to really build strong community within the movement. So learn to be really cohesive, make sure we're supporting each other so that our movement here is strong amongst ourselves, and our community here is strong among ourselves, then we can be a better resource for all our brothers and sisters back in India and around the globe who are oppressed and advocates, right? Any sort of oppression is what we fight against. And so if we build a strong community, really good trust building, good activities like this that bring us together, that remind us of who we are, that center our focus on our mission again, because all of us have life struggles. We're trying to buy houses, we're trying to raise our kids, we're trying to do various things. But we need events like this, and we need community building like this to center us again and refocus us, and that'll make us a better resource for our folks back in India and our folks and allies here in the US. So that brings me to my sort of second point. We really need to focus on allyship and building allyship across other oppressed categories in the US and globally. Because I think when you build those coalitions is when you can learn from each other
like હું building સર્વેનો coalitions with the Black movement here, અભિવાદન કરું છું અને આપ આટલી મોટી સંખ્યામાં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જય that is ભીમ, really key નમો for બુદ્ધાય. us. And I think that's the role that I see going forward. You know, this AIC event and unveiling of the statue and building of the center is going to be a way for us to center our activities geographically and be a focal point, which we can then use to leverage our community and really do the hard work and the work that we need to do to bring others from our families, our extended families, our Hello, broader, Monica. community out of poverty back in India. So that brings me to my research. Hello, What I've done in Monica. my research, I basically went to villages and I made sure that they were at least 30, 40 kilometers outside a major city. That is where the real caste issue problems are. The real struggle is there, and they sometimes don't even have anyone to reach out to. So I think that's where we need to go. That's like the next step. Once we build a strong community here, we need to reach out to those far-flung areas, the rural areas, where people are facing the real, upfront, in-your-face, sit-on-the-ground type of oppression. And I think that's the next step for us. We need to be able to reach there. Yeah, thank you, Shashwati. That's exactly that. How many of us have seen those realities in India and made it to here. So we are here better understanding to what is going on in India and actually what you just said. But when you work in a movement, Shashwati made a very interesting point that what I really like and I want to emphasize that movement is all about trust building. See, all of you came here. Many of you have not even communicated with AIC or any other organization, but you are here because there is a trust that you are all going to meet and get benefited and will meet all other fellows. So there is a strong trust building that all our organizations are doing. And whenever there is a breach of that trust, then movements fall apart. And that's also part of movement. Trust building is one of the things. Hello. Trust part of the community building. That's how communication. I want to shift attention અમે હવે કાર્યક્રમ ક્યાં સુધી ચાલશે આપણો? who has been doing a very conceptual work around. ઓકે, તો પછી અમે તમને વિદાય આપીએ છીએ અને તમે કાર્યક્રમને સફળ બનાવવામાં અમને જે સાથ સહયોગ આપ્યો અને સમય ફાળવ્યો એ બદલ આપનો ગાંધીનગર જય ભીમ ગુજરાત ચેનલ તરફથી, રવિદાસ સેવા સંસ્થાન તરફથી અને A3 ક્લબ શ્રમણ આગા યુટ્યુબ ચેનલ તરફથી આપનો આભાર માનીએ છીએ અને આનો વિડીયો બનાવીને અમને મોકલી આપજો. ઓકે, થેન્ક યુ, ગુડ બાય, આવજો. ઓકે, જય ભીમ.